हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। स्वागत है आप सर्वનું। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। श्री श्री राधा गोविंद मंदिर इस्कॉन नंतुर मंगलुरु तरफથી આપ સર્વનું સ્વાગત છે ભક્તિ શાસ્ત્રી ની ચર્ચાઓમાં। ભક્તિ શાસ્ત્રીમાં અત્યારે આપણે નેક્ટાર ઓફ ડિવોશન ચાલી રહ્યું છે, એની આપણે ચર્ચા કરીશું અને એ પહેલા આપણે પ્રાર્થના કરીશું। સાથે સાથે વાંચવાની મેં રિક્વેસ્ટ કરી હતી, સો પ્લીઝ ડુ એન્શ્યોર કે યુ રીડ અને NOD, કારણ કે ઇટ્સ મોસ્ટ ટેકનિકલ પાર્ટ, સો વાંચવાથી ઘણું બેકઅપ મળી રહે છે। ઓકે, ચલો। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। दिस इज चैतन्य चरितामृत अंत्य लीला चैप्टर 2 वर्स 1 અને એનો છે વંદે હમ શ્રી ગુરુ, ત્યાંથી આવ્યો છે। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, शिला प्रभुपाद की जय, नेक्टर ऑफ डिवोशन की जय, सदगुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। તમે બધાએ લેટર તો વાંચ્યો હશે ને, જય પતાકા સ્વામી મહારાજે જે ઓફરિંગ કર્યું ને શિલા પ્રભુપાદની બર્થડે ઉપર, તમે જોયું હશે ને કેટલું મહત્વનું છે, હાઉ મચ ઇમ્પોર્ટન્સ હી ઇઝ એટેચિંગ ટુ રીડિંગ શિલા પ્રભુપાદ બુક્સ અને એપિયરિંગ ફોર ધ એક્ઝામ્સ, ટેકિંગ સર્ટિફિકેટ્સ, રાઈટ? ઇઝ વેરી ક્લિયર, એમને આપેલો સ્પેશિયલ કમાન્ડ છે, રાઈટ? સો વી શુડ ઓલ ડુ લાઈક ધેટ। નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। So once again, Hare Krishna. हरे कृष्ण। Hare Krishna. Yes, Pad Prabhu is telling it is ISKCON Kulai Mangalore now. So we call it ISKCON Kulai Mangalore. Okay. Yeah. So we have to be careful. કુલાઈ ગામ છે ને બાજુમાં, સો કુલાઈમાં હવે નવું મંદિરની સ્થાપના થઈ, તો વી શુડ કન્સિડર કુલાઈ। ઓકે, તો બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ ચાલી રહ્યો હતો। કયો સબ્જેક્ટ હતો કે અપરાધ, ઓફેન્સીસ, એને અત્યાર સુધી તો બધું જેમ ચાલે એમ ચલાવતા હતા, પણ જેવી રીતે રૂપ ગોસ્વામીનું
આપણે બુક રીડ કરીએ તો પછી આપણે સમજવું પડે ઓફેન્સીસ કયા છે. અને આના પછીનું ડિસ્કશન જે છે એ પાર્ટિસિપન્ટ્સનું છે. એટલે પ્લીઝ ધ્યાનથી એને સાંભળીને પછી તમારે એને ડિસ્કશન કરવાનું છે અને ટીમ વર્ક છે. તો પ્લીઝ હિયર ઇટ કેરફુલી. અને આઈ એમ સિમ્પલી રિફરિંગ વેદા બેઝ અને નથિંગ ગ્રેટ. ગઈ વખતે આઈ થિંક 25 અપરાધ આપણે લીધા હતા એને 25 ઓફેન્સીસ. નાઉ વી વિલ ટેક ફ્રોમ 26. આ પહેલા 32 છે ને 32 વૈદિક રેફરન્સના છે. પછી વરાહ પુરાણના બીજા 20 આઈ થિંક અપરાધ જ છે. તો બધા જ આપણે વાંચીશું. અને પછી તમારે એમાંથી સેવા અપરાધ નોખા કરવાના છે. અને પછી નામ અપરાધની પણ ચર્ચા કરશું પદ્મ પુરાણના. અને પછી સેવા અપરાધ ઉપર આખી ગ્રુપ એક્ટિવિટી છે. તો પ્લીઝ બી એટેન્ટિવ ઇન રીડિંગ. પાર્થ પ્રભુ વિલ એડમિટ ટીલ નેક્સ્ટ 10 મિનિટ્સ હે ને. અને હા, પછી લોક કરી દેશું. અને ઇવન ઇફ લોક ના કરું તો લેટ અસ સી વિલ એડમિટ ઓન કેસ ટુ કેસ બેસિસ. અને પ્રભુ વી આર નોટ શેરિંગ સાધના ચાર્ટ નું સ્ટેટસ છેલ્લી 2-3 વખતથી. કરી દઉં પ્રભુ. અત્યારે જનરલી ક્લાસ પહેલા કરતા હોય છે પણ પછી પેલું સ્ટાર્ટ થઈ જાય છે ને તો હું પછી વચ્ચે બ્રેક નથી કરતો. આપણે રેગ્યુલર પાર્ટિસિપન્ટ્સના સાધના ચાર્ટ રેગ્યુલર હોવા જોઈએ, સાધના મજબૂત થાય હે ને. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ડેલી આપણી માળા થાય, આપણે ભાગવતમ ક્લાસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતા. પ્રભુજી એક વાત પૂછવી હતી કે 2 દિવસ પહેલા અમે લોકો ટેમ્પલ પ્રોગ્રામમાં હતા ને, તો મારે રાત્રે 2 વાગે માળા પૂરી થઈ. તો હવે માનો કે આપણે 16 માળાનું સાધના ચાર્ટ 2 વાગે ભરીએ તો પછી બીજે દિવસે 2 આવી જાય ને ઓલા દિવસમાં એ 0 થઈ જાય છે. એના માટે શું કરું? કારણ કે એમને એમ તો સાધના ચાર્ટ ભરાય નહીં જ્યાં સુધી આપણે 16 માળા થઈ ન હોય ત્યાં સુધી. ઇટ્સ ઓલ રાઈટ. એક દિવસ સાધના ચાર્ટ નહીં ભરાય એવું દેખાશે ને, બાકી 6 દિવસ તો ભરેલા દેખાશે ને. આપણે સાધના ચાર્ટ ભરવા માટે સાધના નથી કરતા, પણ એનીવે સાધના થાય છે એ બહુ મહત્વનું છે ને. નહીં તો ઘણી વાર એવું હોય કે ખોખલા કૃષ્ણ કોન્શિયસનેસ દીક્ષિત શિષ્ય હોય લાંબો સમયથી અને છતાં પણ સાધના ના થતી, તો શું કરવાનું? નિશ્ચિત સંખ્યામાં જપ ના થાય, ગુરુ પૂજા ના થતી હોય, તમારે તુલસી આરતી ના થતી, then it's not worth. અને ભલે ને ગમે તેટલું મોટું નામ હોય, what to do? ઓકે, સો ભક્તિ સાથી પાર્ટિસિપન્ટ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ કહે છે, he is very happy. જ્યારે લાસ્ટ ટાઈમ નામાનિષ્ઠા પ્રભુ એમને મળ્યા ને તો કીધું કે અમારી પાસે 550 ભક્તિ શાસ્ત્રી પાર્ટિસિપન્ટ. તો હી વોઝ સો હેપી. એમને બીજા દિવસે લેક્ચરમાં પણ બોલ્યા, પછી એમનું જે મેગેઝિન પબ્લિશ થાય છે એવરી મંથ એમાં પણ આવ્યું હતું. સો હી વોઝ વેરી હેપી બીકોઝ ધીસ પીપલ આર મોસ્ટ sincere and committed. They chant their 16 rounds regularly. They follow 4 regulative principles. And they are the preachers, right? So, like our we have a Kirti Kumar Prabhu who is going to take a class. So, these are the preachers. Anyway, let us start. હરી બોલ. હરી બોલ. આજે આવ્યા નથી કે શું? જે પ્રભુ આવી ગયા છે. વેરી આજે જ પહોંચ્યા છે પ્રભુ ત્યાંથી બેંગ્લોરથી. અચ્છા, વિડિયો ઓન નથી એમ ને? So, હરે કૃષ્ણ પ્રભુજી, હું આવી ગયો છું, સ્ટેશન પર છું, કલાક જ લાગશે. ઓહો, હરે કૃષ્ણ. ઓકે ઓકે. 4:45 પહોંચ્યા હશે. 4:45. ચાલો, લેટ અસ સ્ટાર્ટ વિથ ધ ઓફેન્સીસ. આ જરા અઘરું લાગે ને, એટલે આટલા બધા અપરાધો કેવી રીતે છે? 25 સુધી જોયું હતું આપણે કે વ્યક્તિએ ભગવાનની સામે કશું ખાવું ના જોઈએ. પછી 26મો અપરાધ છે કે આપણે સિઝનનું જે ફ્રૂટ હોય ને, દાખલા તરીકે ઉનાળો આવ્યો તો કેરીઓ આવી, તો કેરીઓ ઓફર કરવાથી આપણે મિસ ના કરવું જોઈએ હે ને. પછી સિઝનનું કોઈ ધાન્ય હોય કે ઘઉં ભરવાની સિઝન આવી કે કંઈ પણ, તો એ જે છે એ ઓફર કરવામાં આપણે મિસ ના થવું જોઈએ. વોટ એવર ઇઝ ધ બેસ્ટ સિઝનલ ફ્રૂટ, વોટ એવર ઇઝ ધ બેસ્ટ સિઝનલ ગ્રેન, વોટ એવર ઇઝ ધ બેસ્ટ સિઝનલ ફ્લાવર, right? We should not miss to offer to Krishna. This is very important, right? It's an offense. એટલે તમે ધરાવો તો ઇટ્સ અ રેગ્યુલર, ના ધરાવો તો એ અપરાધ છે. એટલે વી શુડ બી હંમેશા ભગવાનનો ભક્ત કેવો હોય છે? એકદમ તેને કહેવાય ને કે દક્ષ હોય છે. અત્યારે શું ચાલે છે? આઈ મસ્ટ ઓફર ધીસ ટુ કૃષ્ણ, રાઈટ? ઇટ ઇઝ લાઈક દેટ. એનીવે, લોકો છે પોતાના ઘર માટે મરી મસાલા અનાજ બધું ભરવા માટે એકદમ તૈયાર,
પણ એ ભાવનાથી નહીં ભરવા જોઈએ, એ ભાવનાથી ભરવા જોઈએ કૃષ્ણને ઓફર કરવાના છે. નેક્સ્ટ, જ્યારે ભોગ તૈયાર થઈ ગયો હોય તો બીજા કોઈને આપવું ના જોઈએ, પહેલા ભગવાનને આપવો જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણી વાર ઘરે મહેમાન આવ્યા હોય અથવા ઘરની વ્યક્તિઓ એટલી ટ્રેન્ડ ના હોય અથવા એમને એટલું બધું લગાવ ના હોય, ત્યારે તો બહુ ડિફિકલ્ટ બને હે ને, કે ઘરમાં બધાને ખબર હોય તો વાત ઓકે છે કે ભાઈ આ તો પહેલા ધરાયા વગર લેવાય નહીં, ભલે ગમે તેટલી ભૂખ લાગી હોય, ગમે તેવું કામ હોય, ઇટ ઇઝ નોટ ડન, રાઈટ? સો દેટ ઇઝ ફર્સ્ટ પાર્ટ. ઇવન ઘણા લોકો શું કરે કે પહેલા ભગવાનની થાળી કાઢે, સાથે ઘરના વ્યક્તિની પણ થાળી કાઢે. એ ઘરનો વ્યક્તિ થાળી લઈને બેસી રહે, એમાં દાળ ભાત શાક બધું હોય, અને પેલી થાળી ભગવાનને ધરાવા ગયેલી હોય, તો એ નહીં ચાલે. ઓકે, ફર્સ્ટ યુ ઓફર ટુ હિમ, દેન યુ ગીવ ટુ એનીબડી એલ્સ, રાઈટ? સો ટાઈમિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાનનો ભક્ત પ્લાનિંગમાં પરફેક્ટ હોવો જોઈએ કે ભાઈ આટલો ટાઈમ થશે, પેલાને આટલા વાગે જવાનું છે, કે આ છે તે છે, વેરી ઇમ્પોર્ટન્ટ. હવે ઘરે કોઈ આવ્યું હોય, એને કશી ખબર જ ના હોય, એને પણ સમજાવવું, રાઈટ? સો it is very critical balance, and so devotee is very punctual about this. Then ભગવાનની સામે પીઠ કરીને નહીં બેસવાનું, વેરી ઇમ્પોર્ટન્ટ. લોકોને ખબર જ નથી હોતી. પડદા બંધ હોય એ વાત અલગ છે. દાખલા તરીકે સવારના ચેન્ટિંગ ચાલુ હોય છે આપણે ઇસ્કોન મંગલુરુનું, ત્યારે બધા તુલસીજીની ફરતે ગોળ ફરીને બેઠા હોય છે, બરાબર? પણ ભગવાન એક વખત દર્શન ચાલુ થઈ જાય પછી એમના પર તરફ પીઠ ના રખાય. સો વેરી ઇમ્પોર્ટન્ટ. ગુરુ મહારાજ જે હોય એમને પગે લાગીએ ત્યારે એમને જેને કહેવાય કે મૌન રીતે પગે ના લાગવું જોઈએ. આપણે ગુરુ મહારાજનો પ્રણામ મંત્ર બોલવો જોઈએ અને મોટેથી બોલવો જોઈએ. ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હવે પ્રણામ મંત્ર જ ના આવડતો હોય તો શું કરવાનું? એવું તો ના ચાલે. આપણા બધા જ જે પાર્ટિસિપન્ટ્સ દીક્ષાર્થી છે, દીક્ષાની તૈયારી કરે છે, એમના જે મને ઇન્ટરવ્યુ લેવાય છે, ઇન્ટરનલ ઇન્ટરવ્યુના રાઉન્ડ 1, રાઉન્ડ 2, રાઉન્ડ 3 અને એક્સટર્નલ ઇન્ટરવ્યુ, સૌથી પહેલો પ્રશ્ન શું હોય? તમને જયપતાકા સ્વામી મહારાજનો પ્રણામ મંત્ર આવડે છે? સો એન્ડ આઈ વોઝ સરપ્રાઇઝ કે ઘણા બધાને નહોતો આવડતો. ઓકે, અને દેટ્સ વાય તમે જુઓ તો નાઉ આઈ હેવ સ્ટાર્ટેડ ભાગવતમ અથવા તો આપણા જે મંગલાચરણની પ્રાર્થનાઓ છે, આઈ હેવ સ્ટાર્ટેડ કવરિંગ. કારણ કે રોજ જે સાંભળીએ તો પછી યાદ રાખવું ઇઝી થઈ જાય ને, નહીં તો સાંભળીએ જ નહીં તો શું કરવાનું? એટલે દેટ્સ વાય આઈ હેવ સ્ટાર્ટેડ. પ્લીઝ ડુ એન્શ્યોર તમે ભોગ ધરાવતા હો, પેલો લખેલો મંત્ર સામે રાખવાનો, 1 દિવસ 2 દિવસ 4 દિવસ 10 દિવસ 20 દિવસ ચોક્કસ યાદ રહી જાય. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે પણ ગુરુ મહારાજને પગે લાગીએ, ઇનફેક્ટ આપણી જ્યારે સવારની જય ધ્વનિ પૂરી થાય ને પછી પણ આપણે ગુરુ મહારાજનો પ્રણામ મંત્ર બોલવો જોઈએ. ઇવન જ્યારે આપણે તમે જય ધ્વનિ જે બોલાવો છો આરતી પછી, જય ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અષ્ટોત્તર સત્શ્રી શ્રીમદ, સૌથી પહેલું આપણે ગુરુ મહારાજનું નામ આવવું જોઈએ. જય પતાકા સ્વામી ગુરુ મહારાજ કી જય. પછી અષ્ટોત્તર સત્શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી મહારાજ પ્રભુપાદ કી જય. પછી અષ્ટોત્તર સત્શ્રી શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ પ્રભુપાદ ઠાકુર કી જાય, રાઈટ? લાઈક દેટ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ પણ લાઉડલી, નોટ કે એકદમ મનમાં બોલી ગયા છે, નો, ઇટ હેઝ ટુ બી સ્પોકન લાઉડલી અને વિથ રિસ્પેક્ટ. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ ન કરવું એ અપરાધ છે, ન કરવું એ અપરાધ છે. પ્રભુપાદને પગે લાગીએ, આગળ પણ આવશે. પ્રભુપાદને પગે લાગીએ, પહેલા ગુરુનો પ્રણામ મંત્ર, પછી પ્રભુપાદનો પ્રણામ મંત્ર. વી હેવ ટુ સ્પીક. ઓકે, then next is one should not fail to offer some praise in presence of signature master. એટલે ગુરુની સામે ગુરુના જેને કહેવાય ને કે ગુણ ગાન કે ગુરુની પ્રાર્થના જરૂર કરવી જોઈએ, એમાં ફેલ ન થવું જોઈએ. પછી પોતાના વખાણ કે પોતાના ગુણગાન કરવા ગુરુની સામે અપરાધ છે, અને વી શુડ નોટ. આપણે બધા શાસ્ત્ર વાંચીએ તો એમાં જોશું, અને ઇવન લાઈક ચૈતન્ય ચરિતામૃત, રૂપ ગોસ્વામી મહારાજની, બીકોઝ ઇટ બ્રેક્સ ધ પ્રિન્સિપલ ઓફ હમ્બલનેસ. આપણી જે વિનમ્રતા જે છે, દૈન્યતા જે છે, એનો સિદ્ધાંત જે છે એ નષ્ટ થાય છે જો આપણે પોતાના વખાણ કરીએ તો મેં આમ કરી દીધું, તેમ થઈ ગયું. ધીસ ઇઝ વેરી બેડ. અને ભગવાનની સામે દેવી દેવતાઓને પણ નીચા ન દેખાડવા જોઈએ, એના વિશે એવી રીતે વાતો ન કરવી જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હે ને, વી કેન સી દેટ આ અપરાધમાં લખેલું છે. નહીં તો આપણને ખબર છે કે ભાઈ દેવી દેવતાઓ છે એ ભગવાનના ભક્તો છે, પણ આપણે ભગવાનની સામે દેવી દેવતાઓ વિશે ગમે તેમ ન બોલવું જોઈએ. તો આ 32 અપરાધ હતા શાસ્ત્રોમાંથી, વેદોમાંથી લીધેલા. અને હવે વરાહ પુરાણમાંથી જે અપરાધો છે એની વાત છે
કે અંધારામાં આપણે ભગવાનના વિગ્રહને સ્પર્શ ન કરવો જોઈએ. હા, વેરી ઇમ્પોર્ટન્ટ. અને જે કંઈ પણ નીતિ નિયમો છે નારદ પંચરાત્રના, એનું પાલન કરવામાં આપણે બિલકુલ જેને કહેવાય કે પડવું ના જોઈએ. નાનકડા અવાજ લાઈક તાલી કે એવા કર્યા વગર મંદિરમાં દાખલ ના થવું જોઈએ. દાખલા તરીકે મંદિરનો રૂમ હોય, એમાં આપણા બીજા કબોર્ડ્સ હોય કે બીજી કઈ વસ્તુઓ રાખેલી હોય, તો આપણને એવું લાગે કે આ તો મારી જ જગ્યા છે ને મારે જવું એમ જવું. બટ વેન ધ deity is there, we should give a respect, like clapping. પછી જઈને if you are going there, we should offer them obeisances. અથવા કોઈ સમજો કે ક્લીન કરવા વાળા ત્યાં જાય છે, તો એમના ગયા પહેલા સમજો કે આપણે કર્ટેન પાડી દેવો, રાઈટ? વી શુડ નોટ એલાઉ. આગળ આવશે વોટ, વાય, હાઉ. Then one should not offer any foodstuff to deity which has been seen by dogs. જો આજકાલ તો લોકો ઘરમાં કૂતરા અને બિલાડા અને બધું રાખે છે. કેટ્સ તો બહુ જ કોમન થઈ ગઈ છે યુએસમાં ને બધે. અને ત્યાં આગળ ડોગ્સ કોમન હતા, પછી અહીંયા આગળ હવે ડોગ્સ આવી ગયા છે. હવે કેટ્સ પણ અહીંયા આગળ ઇમ્પોર્ટ થઈ રહી છે, રાઈટ? લોકો બહુ જ જેને કહેવાય ને કે ગર્વ સાથે કહેતા હોય છે, મારા ઘરે 3 બિલાડી છે, મારે બહાર જવાનું છે, તમે રાખશો? મને આઈ વોઝ સરપ્રાઈઝ. લોકો આ ટાઈપનું પૂછે કે મારે ત્યાં એમને લઈને ડ્રાઇવિંગ કરીને કારમાં કેવી રીતે લઈ જવાય, કેન યુ પ્લીઝ કીપ ધેમ લાઈક દેટ. પણ એવા પ્રાણીઓ જે છે એમના દ્વારા જોયેલું અન્ન જે છે કોઈ દિવસ ભગવાનને ધરાવવું જોઈએ નહીં. વી કેન અન્ડરસ્ટેન્ડ કે એ કેટલું એ જે યોની છે, યોનીનું લેવલ કેટલું ડાઉન છે. તો વી હેવ ટુ બી વેરી કેરફુલ. અને એનીવે, ધેન નેક્સ્ટ વન ઇઝ one should not break silence while worshipping. લોકો ભગવાનનું જપ કરતા કરતા કે સ્તુતિ કરતા કરતા બીજી બધી વાતો વચ્ચે કરતા હોય છે, અથવા તો કોઈને પૂછે કંઈક, કોઈને બોલાવે. ઇટ ઇઝ એન ઓફેન્સ. રાજા ધીરાજ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બેઠા છે ને આપણે બીજી કંઈક આપણું મૌન તોડી નાખીએ, એ યોગ્ય નથી. પૂજામાં રોકાયેલા હોય ને પછી યુરિન કે સ્ટૂલ પાસ કરવા માટે જવું પડે તો એને નોર્મલ ન ગણાય. અને he has to take a bath right after passing the stool. One should not offer incense without offering some flowers, right? Already આપણે જોઈએ જ છે સવારના મંગલ આરતી પહેલા પણ કંઈક ઓફર થયેલું હોય છે ભગવાનને. પછી સુગંધ વગરના પુષ્પો જે છે એ ભગવાનને ન ચડાવવા જોઈએ. બહુ સરસ. આપણને આ બધું ખ્યાલ જ નથી હોતો. એ સેકન્ડ અથવા તો નીચલી ક્વોલિટીના ગણાય છે. રોજે બ્રશ કરાવવાનું ચૂકવું ના જોઈએ, હે ને? રોજે, એ પણ અપરાધ છે જો આપણે બ્રશ ના કર્યો હોય. જાતિ સંબંધ બાંધ્યા પછી મંદિરના ગર્ભગૃહમાં, મંદિરમાં દાખલ થવું જોઈએ નહીં. માસિક ધર્મમાં સ્ત્રી હોય અને સ્પર્શ કરીને વ્યક્તિએ મંદિરમાં દાખલ થવું જોઈએ નહીં. મૃતદેહને ટચ કર્યા પછી મંદિરમાં દાખલ થવું જોઈએ નહીં. લાલ કે વાદળી કલરના વસ્ત્રો પહેરીને અથવા તો ધોયા વગરના વસ્ત્રો પહેરીને મંદિરમાં દાખલ થવું જોઈએ નહીં. ઇવન સબને જોયા પછી, સ્પર્શ તો જવા દો, પછી નેક્સ્ટ આવે છે, જોયા પછી પણ એને મંદિરમાં દાખલ થવું જોઈએ નહીં ઇમિડિયેટલી. એટલે એની પ્રોસેસ શું છે? નાવું જોઈએ. એર પાસ ન કરવી જોઈએ, વાછૂટ ન કરવી જોઈએ મંદિરમાં ગુસ્સો ન કરવો જોઈએ. સ્મશાનમાં ગયા પછી મંદિરમાં દાખલ થવું જોઈએ નહીં. ઓડકાર ખાવો જોઈએ નહીં ભગવાનના વિગ્રહની સામે. એટલા માટે ખાવાનું જ્યાં સુધી પચી જાય નહીં ત્યાં સુધી મંદિરના ગર્ભગૃહમાં દાખલ ના થવું જોઈએ. ઇસ્કોનના ટેમ્પલ્સમાં પૂજારીઓ હોય એમની શિડ્યુલ એ રીતનું જ હોય. જે વ્યક્તિનો ખાધા પછી 2 કલાક થઈ ગયા હોય ધેન ઓનલી હી એન્ટર્સ ટુ ધ ગર્ભગૃહ. અને એ બહુ જ શિડ્યુલમાં આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે. કોનું ખાવાનું શું શિડ્યુલ છે, કેટલા વાગે જમશે. અને જે સવારના હોય 10 વાગે તો એ જઈને જમે, અને પેલો જો જમીને આવવાનો હોય તો એ 2 કલાક પછી આવે. એ ડકાર ના લઈ શકે ડીટીની સામે. અને પછી કોઈ વ્યસન નહીં કરવું જોઈએ. શરીર ઉપર તેલ લગાવ્યા પછી ભગવાનના વિગ્રહને સ્પર્શ ન કરવો જોઈએ. પછી ભગવાનનું જેમાં મહિમા ગાયેલો હોય એવા શાસ્ત્રને ની અવમાનના ના કરવી જોઈએ. અથવા તો ભગવાનના મહિમાના વિરુદ્ધનું કોઈ પણ શાસ્ત્ર જે છે એને દાખલ ન કરવું જોઈએ. જો આ પછી તો આ તો બહુ જબરદસ્ત છે. ભગવાનની સામે તમાકુ, સોપારી ચાવવું ના જોઈએ. આજકાલ તો તમે ઘણા બધા દેવી દેવતાઓના ટેમ્પલ જુઓ
તો પૂજારી જે હોય એના મોંમાં કંઈક ને કંઈક ભરેલું હોય, ઇવન યજ્ઞ કરાવતા હોય કે કંઈ પણ. ધીસ ઇઝ આ વન ઓફ ધ ઓફેન્સ પકડેલો છે ભગવાનની સામે. તો ધીસ ઇઝ નોટ એટ ઓલ ડન. એટલે જેને પણ વ્યસન હોય ઇઝ નોટ સપોઝ ટુ એન્ટર ધ ટેમ્પલ વિથ સમથિંગ ઇન માઉથ. અશુદ્ધ પાત્રમાં રાખેલા ફૂલો ઓફર ના કરવા જોઈએ. પછી ખુલ્લી જમીન પર બેસીને ભગવાનની આરાધના ના કરવી જોઈએ. કાંઈ ને કાંઈ આસન કે કાર્પેટ કે કંઈ પાથરેલું હોવું જોઈએ. સ્નાન પહેલા ભગવાનના વિગ્રહને સ્પર્શ ન કરવો જોઈએ. ત્રિપુંડ ન કરવું જોઈએ. અને ઘણા બધા લોકો એને બહુ જ એ ગણે છે ઇટ્સ ઓકે. નહીં, ઇટ્સ નોટ ઓકે. એ અપરાધ છે. ત્રિપુંડ કરવું એ અપરાધ છે. હાથ પગ ધોયા વગર મંદિરમાં દાખલ થવું એ અપરાધ છે. એના સિવાયના બીજા રૂલ્સ છે. આ એક બહુ સરસ છે, ઇમ્પોર્ટન્ટ છે. જે વસ્તુ અભક્તે બનાવેલી હોય તે ભગવાનને ઓફર ના કરવી જોઈએ. ઘણા બધા લોકો કહે ને કે કોણ પૂછતું હતું, કોઈ આઈ થિંક જયેન્દ્ર પંચાલ પ્રભુ હતા. અરે પહેલી વાર મળવા આવ્યા તો કહેતા હતા કે અમે રોજે ચોકલેટ ધરાવીએ છીએ. બધું પ્રભુ એ નહીં ધરાવતા, કારણ કે દેટ ઇઝ નોટ કુકડ બાય ધ ડિવોટી. એને નોન વૈષ્ણવ ઓર અભક્ત ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એને કોણ બનાવે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કૃષ્ણ ગમે તેના હાથનું ખાતા નથી. સો વી શુડ એન્શ્યોર કે જે વૈષ્ણવ હોય, ઇનફેક્ટ મંદિરમાં તો પ્રભુએ એકવાર કીધું હતું ને કે એમને કેટલા મે બી 2-3 ડઝન લોકોના ઇન્ટરવ્યુ લીધા જ્યારે કુક તરીકે સેવા લેવાની હતી. તો અને એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલીસ્ટ હી શુડ બી ચેન્ટિંગ. મંદિરમાં જે કુક હોય તો હી શુડ બી ચેન્ટિંગ. એવી જ રીતે ઘરે પણ અને તમે જે કોઈ પણ બનાવતા હોય ઇટ શુડ બી, જો તમે પોતે જપ કરતા હો તો તમારા હાથથી બનાવેલું હોવું જોઈએ. વન શુડ નોટ વર્શિપ ધ ડેટી બિફોર અ નોન ડિવોટી. અભક્ત હોય તેની સામે વિગ્રહ સેવા ન કરવી જોઈએ. અભક્તને જોતા જોતા પણ ન કરવી જોઈએ. ધેન એક અધર ડિસ્ક્રિપ્શન આપેલું છે કે ગણપતિ જે છે એમની આરાધના કરવાથી ભગવાનની પૂજામાં વિઘ્ન આવતું નથી, એટલે એમની આરાધના કરી શકાય છે. અને ગણપતિ જે છે બ્રહ્મ સંહિતામાં કીધું છે કે એ નરસિંહદેવજીના ભક્ત છે. નરસિંહદેવજી બધા જ જેને કહેવાય કે જે કંઈ પણ અડચણ છે બધી દૂર કરે છે. તો એટલા માટે ગણપતિજી કેવી રીતે દૂર કરી શકે છે કે ઇઝ અ ડિવોટી ઓફ નરસિંહદેવ, રાઈટ, લાઈક ધેટ. તો આપણે સવારની મંગલ આરતીમાં એટલે નરસિંહદેવ હોય જ છે, રાઈટ. સો ઇફ વર્શિપ નરસિંહદેવ દેન ઇટ્સ ઓલ રાઈટ. કારણ કે આપણે પ્રાર્થના કરીએ છીએ કે અમારા આખા દિવસની જે કંઈ પણ સેવા છે એ સેવા નિર્વિઘ્ને પાર થાય તેવા તમે આશીર્વાદ આપો. અને પદ્મપુરાણમાંથી પછી નામ અપરાધ આપેલા છે, 10 નામ અપરાધ, જે બધા રેગ્યુલરલી આપણે બોલીએ છીએ કે જે વ્યક્તિએ પોતાનું સમગ્ર જીવન નામના પ્રચારાર્થે ઉપયોગમાં કરેલું છે તેવા વ્યક્તિ વિશે ગમે તેમ બોલવાથી નામ અપરાધ થાય છે. જેણે નામને ફેલાવવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું એના વિશે આપણે બિલકુલ ખરાબ બોલવું જોઈએ નહીં. પછી ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા એ બધાના નામ છે, એમને ભગવાનના નામથી સ્વતંત્ર અથવા સમાન સમજવા તે પણ અપરાધ છે. ભગવાન વિષ્ણુના નામથી સ્વતંત્ર કે સમાન સમજવા તે અપરાધ છે. અને ઇટ ઇઝ નોટ ઇક્વલ. ઘણા બધા મેં તો જોયું છે બહુ જ સિનિયર, જેને કહેવાય ને કે સ્પિરિચ્યુઅલ લીડર્સ, બહુ જ સિનિયર, મે બી વિશ્વ સ્તરના સ્પિરિચ્યુઅલ લીડર, એમના મોએ પણ એવું સાંભળેલું છે કે બધા જ રસ્તા એક જ જગ્યાએ જાય છે. કોઈ પણ નામ લઈ લો ને, કે શિવ લઈ લો, કાલી લઈ લો, કે વિષ્ણુ લઈ લો, બધા રસ્તા સેમ જ છે. નો, ઇટ ઇઝ નોટ સેમ. અપરાધ છે. એવું બોલવું કે એવું વિચારવું પણ અપરાધ છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને કે એને સમાન સમજવા કે સ્વતંત્ર સમજવા. અહીંયા આગળ તો બહુ ક્લિયરલી રૂપ ગોસ્વામી મહારાજ લખે છે કે કાલી કાલી, દુર્ગા દુર્ગા, અને એને હરે કૃષ્ણ સેમ છે એ સમજવું એ મોટામાં મોટો અપરાધ છે. ગ્રેટેસ્ટ ઓફેન્સ એવું લખ્યું છે. ગ્રેટેસ્ટ, એનાથી મહાન કોઈ અપરાધ નથી એમ. એને એટલે હરે કૃષ્ણને સેમ સમજવું ઇટ ઇઝ રોંગ. આધ્યાત્મિક ગુરુના આદેશોનું અવહેલના કરવી એ પણ એક અપરાધ છે. તમે શેલ્ટર્ડ ડિસાઇપલ છો, તમે ઇનિશિયેટેડ ડિસાઇપલ છો, ગુરુએ આદેશ આપ્યો છે કે
મિનિમમ 16 રાઉન્ડ કરવા. ગુરુએ આદેશ આપ્યો છે કે વ્યભિચાર ન કરવો, વ્યસન ન કરવું, માંસાહાર ન કરવું, જુગાર ન રમવો. અને આપણે એમાંની કોઈ પણ એક્ટિવિટીમાં જોડાઈએ એનો મતલબ શું? આપણે આપણું વચન ભંગ કર્યું નહીં, આપણે સ્પિરિચ્યુઅલ માસ્ટરની અવહેલના કરી, ગુરુની અવહેલના કરી, તો એ નામ અપરાધ થઈ ગયો આપણો. વૈદિક સાહિત્યનું અવહેલના કરવી એ પણ એક નામ અપરાધ છે. હરે કૃષ્ણનો જપ કરવાની જે મહિમા જે છે એને કાલ્પનિક સમજવો એ પણ નામ અપરાધ છે. આ બધા નામ અપરાધ આપણાથી સામાન્ય રીતે થઈ જતા હોય છે. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ નો. ભગવાનના નામનો કંઈક ને કંઈક અર્થ કાઢવો, અથવા તો ભગવાનના નામના બળે કંઈક પાપ કરવું. તો ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે હરે કૃષ્ણ કરો ને પાપ કરો તો ચાલશે, બધું સેટ થઈ જશે. ના. અને હરે કૃષ્ણનો જપ એક જેને કહેવાય કે એક બહુ શુભ કામ છે એમ સમજીને કરવો. મોટા ભાગે લોકો એવું સમજે હરે કૃષ્ણ કરો ને આ લઈ લઈએ, હરે કૃષ્ણ કરો ને પેલું આશીર્વાદ લઈ લઈએ. ધીસ ઇઝ ઓલ્સો એન ઓફેન્સ. બિન શ્રદ્ધાળુ વ્યક્તિને હરે કૃષ્ણ ભગવાનના મંત્રનો મહિમા સમજાવવો એ પણ અપરાધ છે. એટલે બહુ ક્લિયરલી પ્રભુપાદ કૌંસમાં લખે છે કે જપમાં ભાગ બધા લઈ શકે છે, પણ શરૂઆતમાં તમારે નામનો મહિમા સમજાવવો જોઈએ નહીં એને. કારણ કે લોકો એટલા બધા પાપ કરીને આવ્યા હોય છે ને કે એ લોકો નામનો મહિમા સમજી શકતા નથી, સ્વીકારી શકતા નથી. એટલે બેટર છે કે એમને એ કહેવો નહીં, માત્ર એમને જપમાં જોડવા. ધેટ્સ ઓલ. તમે જોયું હશે કે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા પ્રભુ બી very rarely, I mean, he sees the audience and then he will talk about the glories. He will definitely say કે જપ કરો, right? Even I remember મને પહેલી વાર મળ્યા ત્યારે મને કીધું હતું કે હરે કૃષ્ણના જપ કરો. He never told કે why, અને એ કેટલું મહત્વનું છે, કેટલું સારું છે. He did not tell. He said કે તું જપ કરો ના, બસ, like that. So it is very important કે આપણે પણ આ સિસ્ટમને સમજીએ. લેવલ 1માં પણ આપણે જોઈએ તો આપણે એની સિસ્ટમ સમજીએ છીએ, સમજાવીએ છીએ કેવી રીતે કરવા, શું કરવું, શું ના કરવું, બધું જ સમજાવીએ છીએ. પણ એટ ધ સેમ ટાઈમ વી ડોન્ટ ટેલ, રાઈટ? કારણ કે દે આર નોટ ઇન ધ પોઝિશન ટુ એપ્રિશિએટ. અને ભગવાનના નામમાં શ્રદ્ધા ન હોવી અને બધા જ ભૌતિક આસક્તિઓ જાળવી રાખવી, કે આટલું બધું સમજ્યા પછી પણ આપણે આસક્તિ જાળવી રાખીએ ધનમાં અને બીજી બધી વસ્તુઓમાં, તો એ અપરાધ છે. અને દરેક ભક્તે આ અપરાધથી બચવું જોઈએ જેથી કૃષ્ણ ભક્તિની પ્રાપ્તિ થાય. સો ધીઝ આર ધ નામ અપરાધ્સ. અને નાઉ વી વિલ સ્ટાર્ટ. જસ્ટ અ મોમેન્ટ. ઓકે. યસ, જિગ્નેશ કોશિયા પ્રભુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુ, જે ક્વેશ્ચન છે પૂછી લઉં કે છે? પૂછો. અર્થવાદનું આરોપણ કરવું છઠ્ઠો નામ અપરાધ. તો અર્થવાદનું આરોપણ એટલે બીજો મિનિંગ કાઢવો કે પછી અર્થ એટલે પૈસા પણ થઈ શકે છે? ઘણી જગ્યાએ એવું સાંભળ્યું છે કે ભગવાનના નામના બળે પૈસા કમાવા, એ પણ આમાં કવર થાય છે. સાચું છે કે પછી? સાચી વાત છે પ્રભુ. મેં પણ જે સાંભળ્યું છે તે પ્રમાણે અર્થવાદ એટલે કે એને લાઈક એક આપણી સિસ્ટમ છે ને કે આ મહિનો ચાલે છે તો આ 1.25 લાખ નામ કરાવી દો, રાઈટ? એના પૈસા પછી હું એ નામ જપવાના પૈસા લઉં. અને પ્રભુપાદને ખ્યાલ હતો કે ભવિષ્યમાં પછી એવું થઈ શકે કે આ ડાયરેક્શનમાં પણ જઈ શકે આખી સિસ્ટમ. તમે મારા બદલે રોજ 16 માળા કરી દેજો, લો હું તમને આપી દઉં છું પૈસા. સો બહુ સિમ્પલ. જે ભાઈ ફ્રી બેઠા છે, જેમને પૈસા જોઈએ છે, એમને પૈસા મળી જાય ને પેલાનું કામ થઈ જાય. નો, નોટ ધેટ. સો દેટ ઇઝ ઓલ્સો અ પોઈન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ગમે તે અનર્થ કરવો એ પણ ગલત છે, અને આ સિસ્ટમ પાડવી કે મારે હું તમને ધન આપું ને તમે કરી દો, એ પણ ખોટું છે. સો બોથ આર કરેક્ટ. હરી બોલ. ગુડ ધેટ યુ આસ્ક. થેન્ક યુ પ્રભુજી. સો હવે એક્સરસાઇઝ છે. 5 ડિવોટીનું ગ્રુપ. યસ, દીપ્તિ માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, ક્વેશ્ચન જ છે એક, અત્યારે પૂછી લઉં? બોલો માતાજી. એ આપણે કીધું ને તમે કે ગ્રેન ભગવાનને ઓફર કરવા જોઈએ, તો પછી ગ્રેન ઓફર કરીને પછી બધું મિક્સ કરી દે અને પછી જે ગ્રેનને દળાવીને લોટ કરીએ ને એમાંથી રોટલી કરીને પાછા ફરીથી એને ઓફર કરી શકાય? ના, એવું નહીં. એટલે ગુડ ધેટ યુ આસ્ક માતાજી, કે એકચ્યુઅલી ગ્રેઇન ઓફર કરવા એટલે લાઈક તમે આગળ આવશે આ જ પ્રેઝન્ટેશનમાં છે
કે તમે મંદિર જતા હો, તમારા ઘરે નવા ઘઉં આવ્યા છે તો વાડકી ભરીને ઘઉં લઈ જાઓ, તમે ભગવાનને આપી દો. પછી બીજા ઘઉં જે છે તમારા ઘરે, એમાંથી દળીને લોટ બનાવીને તમે એમાંથી ભગવાનને ધરાવી જ શકો છો. પણ એવું નહીં કે એના એ ઘઉં તમે તમારા ઘરે ધરાયા ને એના એ ઘઉં પછી ભેગા કરીને પછી ફરીથી એનો લોટ બનાવીને એમાંથી ધરાવો, એવું નહીં. રાઈટ? સો રાઈટ, એવી રીતે. સો અને પ્રભુજી એમ છે કે બ્લુ ને રેડ કપડા પહેરી ન જવું જોઈએ, તો આપણે તો જતા જ હોઈએ જનરલી, મને તો આજ ખબર પડી કે ન પહેરવા જોઈએ. તો એનો કેમ હવે બધા તો પહેરે છે, એમ કેટલાય સિનિયર ડિવોટી મેં જોયા પહેરતા હોય છે. સાચી વાત છે માતાજી. એકચ્યુઅલી શાસ્ત્રોનું અધ્યયન ઘણા બધા સિનિયર ડિવોટી પણ નથી કરતા હોતા, એ આપણે બહુ જ સારી રીતે જાણીએ છીએ. રાઈટ? અથવા તો કર્યું હોય તો કેવું છે કે આ તો વારે વારે અધ્યયન થવું જોઈએ, એટલે ધેન વી રિયલાઇઝ, આપણને યાદ આવે અને આપણે એકબીજા સાથે ચર્ચા કરીએ. લાઈક તમે આ પ્રશ્ન પૂછ્યો તો આપણે સમજો 24 જણા છીએ તો 24 જણા એટલીસ્ટ સાંભળીએ અને એકબીજા સાથે ચર્ચા કરીએ, તેની અંદર વધારે બેસી જાય. ધેન ધીરે ધીરે ટોટલ અવેરનેસ આવતી જાય. નહીં તો આટલું નેક્ટર ઓફ ડિવોશન મેં જોયું નથી કે કોઈ ટેમ્પલમાં એક્સેપ્ટ ભક્તિ શાસ્ત્રી ક્લાસીસમાં આની ચર્ચા થતી હોય આટલી ડીપમાં. કારણ કે લોકોની એટલી સિરિયસનેસ કે જેને કહેવાય ને કે એ જ નથી હોતી કે લાવો મારે જાણવું છે શું ન થઈ શકે, અને એનાવાળા બહુ ઓછા હોય છે. એટલે રેડ એટલે બેઝિકલી પ્રભુપાદ આગળ સમજાવે છે, રેડ ઇઝ બેઝિકલી રજોગુણનું પ્રતિનિધિત્વ કરે છે અને બ્લુ જે છે એ તમોગુણનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે ઇફ યુ ગો ટુ ટેમ્પલ વી શુડ ગો વિથ સત્વગુણ. એટલે જનરલી તમે જુઓ તો વ્હાઇટ આર પ્રિફર્ડ, ધ મોસ્ટ પ્રિફર્ડ આર વ્હાઇટ, અને પછી ન હોય તો એટલીસ્ટ બ્લુ ને રેડ એવોઇડ કરવા જોઈએ. હવે વોર્ડરોબમાં બીજું કંઈ હોય જ નહીં, બધા લાલ ને વાદળી જ હોય તો પછી તો બીજું કાંઈ થઈ ના શકે જ્યાં સુધી આપણે બીજું કંઈ અરેન્જમેન્ટ ન કરીએ. પણ એવોઇડેબલ તો હોવું જ જોઈએ ફોર શ્યોર. એટલે આપણી પાસે ચોઇસ હોય અથવા તો આપણે પ્લાન કરવાનું હોય તો આપણે પ્લાન એવું જ કરીને જવું જોઈએ કે એઝ ફાર એઝ પોસિબલ આપણે આ બે કલર એવોઇડ કરીએ. એટલે સિનિયર ડિવોટીઝમાં પણ, એટલે આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ ઓફેન્સ, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે પ્રભુપાદ પણ કહે છે અને ગુરુ મહારાજ પણ કહે છે કે પ્રભુપાદની બુક્સનું અધ્યયન નહીં થાય તો વી વિલ બી ડિસ્કનેક્ટેડ ફ્રોમ પ્રભુપાદ. એટલે આપણે જ્યારે આ બધું જાણીએ અને બીજાને પણ જણાવીએ તો ધીરે ધીરે આપણે એ લેવલ લાવી શકીશું. પ્રભુ એટલે જ આ ખાસ સ્ટડી માટે કહે છે કે એવી એક ગ્રુપ તૈયાર થાય કે જે ખરેખર પ્રભુપાદને સમજતું હોય, એમની બુક્સ વાંચીને સમજતું હોય, અને ધેન તે ઇમ્પ્લિમેન્ટ એમને જોઈને બીજા ઇમ્પ્લિમેન્ટ કરી શકે. રાઈટ? નહીં તો બાકી બધા જ પછી ધીમે ધીમે તો એવું થાય કે આ પણ ચાલે, પેલું પણ ચાલે, બધું જ ચાલે. હે ને? સો થેન્ક્સ ફોર આસ્કિંગ માતાજી. ઓકે, મેં ચેટ બોક્સમાં મૂકેલું છે. જય રાધિકા માતાજી, જય કિશોરી દેવીદાસી. હરે કૃષ્ણ માતાજી, બોલો. પ્રભુજી, અમે રેડ કલર નું તો કહેવામાં આવ્યું હતું કે તમે જયારે તમારા કોઈ ગુરુ પાસે જાઓ છો ત્યારે તમારે એમના સામે રેડ કલરના કપડા પહેરીને નહીં જવાનું, પણ બ્લુ ની જગ્યાએ મને બ્લેક ની ખબર છે કે બ્લેક કલર છે ને એ તમો ગુણ નું ઓલું છે, એટલે બ્લેક કલર નહીં પહેરવાનું. બ્લુ માં તો અમે પહેરીને જઈએ છીએ પણ બ્લેક નથી પહેરતા. બ્લુ બ્લેક બંને ઓલમોસ્ટ નિયર માતાજી, અને બોથ શુડ બી અવોઇડેબલ એઝ સચ. એટલા જ માટે પહેલા તો ટેમ્પલમાં પણ નતા કરતા, પણ ભગવાન માટે તો ઓલ કલર સારું. ઓકે, તો ટેમ્પલમાં તો ભગવાનને તો પહેરાવે છે, પણ એઝ ફાર એઝ પોસિબલ એઝ અ ડિવોટી વી શુડ એવોઇડ ઇટ ફોર શ્યોર. બ્લુ બ્લેક ઓલમોસ્ટ સેમ. બ્લેક બી આવે છે બીજી એક જગ્યાએ, આઈ થિંક. બ્લેક મને કીધું તું એ તમો ગુણ નું છે, અને બ્લેક ઉપર છે ને નેગેટિવિટી વધારે હાવી થાય છે, એટલે બ્લેક કલર નહીં પહેરવાનો. રેડ છે ને એ આકર્ષણ કરે ને, એટલે ગુરુ છે ને એ સન્યાસી હોય છે, એટલે તમે એમની સામે રેડ કલરના કપડા પહેરીને ન જઈ શકો. ઓકે, એવું મેં જયારે દીક્ષા વખતે કીધું ને ત્યારે પણ કીધું હતું કે તમે કપડા પહેરીને ન આવતા. યા સેમ. સો રેડ ઇઝ રજોગુણ અને બ્લેક ઓર બ્લુ બંને. તમે બ્લેક બી એડ કરાવી દીધો, સો બ્લેક બી અને ચોકડી. સો વી વિલ હેવ 3 કલર્સ આઉટ ઓફ અવર વોર્ડરોબ. જે કંઈ પણ હોય કાઢી નાખવાનું હોય, એટલીસ્ટ મંદિર જવા માટે. ઓકે, ચાલો હવે ગ્રુપ પાડીશું આપણે. હા, જિગ્નેશ પ્રભુ લખે છે ઘરના મંદિરમાં પણ. એકચ્યુઅલી કેવું છે કે લાઈક પ્રભુજી, હું મારું પોતાની વાત કરું તો અગર ધોતિયું પહેરીએ તો વ્હાઇટ કલરનું જ હોવાનું છે, એટલે એમાં કંઈ પ્રોબ્લેમ નથી. રાઈટ? અને જે કંઈ પણ આપણે ઉપવસ્ત્ર આપણું પહેલાનું ઉપરનું છે
એ બી આપણે સિલેક્ટ કરીએ તો મોટે ભાગે આપણે એવું સિલેક્ટ કરીએ કે જે આ કલરમાં ન પડતું હોય, રાઈટ? અત્યારે તમને ખબર નહીં, મારું આ રેડ લાગતું હોય તો આ ઓરેન્જ છે ને. સો અને હું મંદિરમાં નથી સેફ્રન કલર છે હા, સો પ્રભુજી, સેફ્રન દેખાય છે. સેફ્રન કલર, સો ટેકન ફ્રોમ માયાપુર. સો વી હેવ ટુ બી કેરફુલ. એટલે આપણે એટલીસ્ટ સમજો 24 જણા ગુજરાતીમાં એવા તૈયાર થાય કે જેને ખબર છે કે આ કલર ના વાપરવા. એ 24 જણા એટલીસ્ટ બીજા 24 ને કે તો 50, મતલબ 48-50 જણા તો એવા તૈયાર થાય. જેમ જેમ ભક્તિ શાસ્ત્રીની નવી નવી બેચ આવશે, આઈ એક્સપેક્ટ કે, કારણ કે ઘણા બધા લોકો 16 માળા કરે છે અને મે બી 50 જણા તો લેવલ 2 માં સાધના ચાર્ટ પડે છે કેટલાય ટાઈમથી. નવી બેચ જ્યારે ચાલુ થશે તો આ 25 વત્તા પેલા 50-75 જણા તો એવા તૈયાર થઈ જશે, who are really strong in knowing what Prabhupada wants. નહીં તો બુક વાંચતા જ નથી. એકચ્યુઅલી બુક વાંચવાનું તો બહુ જ બધાને તકલીફ છે. એટલે સારું છે, લેવલ 2 ના સાધના ચાર્ટમાં તો આવે છે, બુક રીડિંગ કર્યું 20 મિનિટ એટલીસ્ટ લખે 20 મિનિટ, એટલે એને સ્ટ્રાઇક તો થાય કે આજે નથી કર્યું. અને આજે સ્લાઇડમાં છે ને બધું જ બુકમાંથી લીધેલું છે 100%. એટલે બીજા કોઈ બુકમાં મેં વેદાબેઝ નથી ખોલ્યું. એનઓડીમાં મેં વેદાબેઝ ખોલ્યું છે કે ડોટ ટુ ડોટ, વર્ડ ટુ વર્ડ. નહીં તો એમને વંચાય ના વંચાય, આઈ ડોન્ટ નો સેપરેટલી. તો વી શુડ કવર ઇન ધ ક્લાસ. ઓકે, ચાલો બ્રેક લઈશું. વોટ ઇઝ ધ ટાઈમ? 5:37 ને. એટલે આપણે ગ્રુપ પાડવાના છે. અને પ્રશ્ન શું છે? પ્રશ્ન શું છે કે સેવા અપરાધ ના થાય તો એના માટે આપણે શું કરવું જોઈએ? ડિસ્કસ ઇન સ્મોલ ગ્રુપ હાઉ ટુ એવોઇડ સેવા અપરાધ. 3 જગ્યાએ, 3 અલગ અલગ જગ્યાએ સેવા અપરાધની વાત છે. સેવા અપરાધ એટલે શું? આપણે જે કંઈ પણ સેવા કરતા હોઈએ તેમાં અપરાધ થાય છે. નામ અપરાધને અત્યારે અલગ કરી દેજો. નામ જપવું એ પણ સેવા છે, પણ એ સેવાને આમાંથી અલગ કરી દેજો. એના સિવાયની બધી સેવાઓ તો 3 જગ્યાએ. એક તો ઘરમાં આપણું જે કંઈ પણ સેવા થતી હોય એ સેવા. બીજું ઇસ્કોનના મંદિરમાં, બરાબર. અને ત્રીજું બહુ જ મહત્વનું, જે આપણા બધાને લાગુ પડે છે, કારણ કે ઇસ્કોન કુલાઈ મંગલુરુની આપણી જે કંઈ પણ પ્રીચિંગની એક્ટિવિટી છે બધી ઓનલાઈન છે, હે ને. તો પ્રીચિંગમાં પણ સેવા અપરાધ થઈ શકે છે. તો એ વિચારવાનું છે, હે ને. અને આઈ એક્સપેક્ટ કે કંઈક ને કંઈક નવું દરેક ગ્રુપમાંથી મળશે. તો અને દરેક પાર્ટિસિપન્ટ જે છે તમારા ગ્રુપનો, દરેકને કંઈક ઇનપુટ આપવાનું કહેજો, રાઈટ? સો એવું ના થાય કે કોઈ સેવા અપરાધ, એક જણની પાસે એક અપરાધ તો હોવો જ જોઈએ. ઓકે, સો વિલ ડુ લાઈક ધેટ. અને મે બી પાર્થ પ્રભુ, વોટ વિલ બી ધ ટાઈમ? 5ની ટીમ હોય તો 5 મિનિટ શુડ બી સફિશિયન્ટ. 5 મિનિટ શુડ બી સફિશિયન્ટ. એટલે 5:45 વિલ મીટ. અને સરસ મજાના અપરાધ જે છે, આપણે કેટલા બધા અપરાધ ડિસ્કસ કર્યા 2 સેશનથી, તો એ જ ચાલે છે. તો એ બધા લઈ આવો અને પ્રેક્ટિકલી જ્યાં આગળ પણ આપણે એપ્લાય કરી શકીએ, ટેમ્પલમાં, ઘરમાં અને ઓનલાઈન પ્રીચિંગ. આપણું ખાસ ઓનલાઈન પ્રીચિંગ છે, તો એમાં થતા અપરાધ પણ બી કોન્શિયસ, અને લેટ અસ ગેટ ગુડ ઇનપુટ્સ. ઓકે, 5:45 વિલ મીટ. અને બ્રેકઆઉટ રૂમ બનાવો છો પ્રભુ, 5% each. તમે બનાવો છો? વેરી ગુડ. ચાલો તમે કરી દો ઓટોમેટિકલી, રાઈટ? જી પ્રભુ. ઓકે, ચાલો.
હરે કૃષ્ણ. હજી 2 જણા બાકી છે. 24 હતા ને આપણે. હરે કૃષ્ણ પ્રભુ. ટાઈમ ઓછો પડ્યો પ્રભુજી. હરે કૃષ્ણ. ખરેખર હા રિયલી પ્રભુ. હા પ્રભુજી, અમારે છેલ્લું જો તો ડિસ્કસ બાકી જ રહી ગયું. આપણે કરીએ, કારણ કે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી મે હેવ વન હજી 5 મિનિટ આપો પ્રભુજી. આજ પ્રભુ. જી પણ પ્રભુ. પછી હવે ગ્રુપ એવી રીતે એસાઇન થવા જોઈએ કે જે પહેલા કર્યા એ જ પ્રમાણે. એટલે નોંધી લો ને પછી એક જણને એ રીતે કરીએ, બરાબર ને? ઓકે, ચલો ગ્રુપ 1 થી સ્ટાર્ટ કરીએ છીએ આપણે. એક જ મિનિટ. પ્રભુ આમાં બતાવે છે, અત્યારે હું બ્રેકઆઉટમાં જાઉં છું ને તો આઈ થિંક લાસ્ટ સિક્વન્સ જ બતાવે છે. વેરી ગુડ. તો ગ્રુપ એનાઉન્સ 1 માં કરો ને. ગીતા સથવારા, હરિપ્રિયા દેવીદાસી, જયકિશોરી દેવીદાસી, કલ્પના માતાજી ને સોહિની માતાજી. બરાબર છે? હા બરોબર છે. કલ્પના માતાજીને કાઢી નાખજો, એ બીજા 5 નંબરના ગ્રુપમાં છે. કલ્પના માતાજી તો અંદર કોઈ ગ્રુપમાં ગયા જ નહોતા. આઈ થિંક એમનું નેટવર્ક ના 5 ચલો, બે કનેક્ટ હતા ઇન્સ્ટન્ટ. હતા એક કામ પ્રભુજી કરું અમારી છું, સાથે 5 ગ્રુપ 5 ના. એક કામ કરું છું, હું ઓપન કરી નાખું છું રૂમ. પછી કોઈ ખોટા રૂમમાં હો તો તમે લીવ કરીને બહાર આવી જાજો, પછી પ્રભુ તમને એડ કરી દેશે. ડન. બટ પોઝિટિવલી 552 है ना, नॉट बियॉन्ड दैट. જી પ્રભુ. અંકિત પ્રભુ ફરીથી રૂમ ઓપન કર્યા છે. સો યુ હેવ ટુ ચૂઝ ધ રૂમ.
હજુ ટાઈમ ઓછો પડે ને. ડિસ્કશન કરવા બેસો પ્રભુજી પૂરું જ ના થાય એવું છે. પછી આ વખતે મેં બંધન ન કર્યું પ્રભુ, મેં તો પછી વળી ઓછું થાય એટલું. ચાલો લેટર સ્ટાર્ટ. ગઈ વખતે ગ્રુપ 1 થી સ્ટાર્ટ કર્યું હતું, આ વખતે ગ્રુપ 5 થી ચાલુ કરીએ. ઉલટા હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ મારા અવાજમાં પ્રોબ્લેમ છે પાર્થ પ્રભુ? લાઉડ એન્ડ ક્લિયર છે પ્રભુજી, બંનેના અવાજમાં. હા, મને તમારો સંભળાય છે ને તમને મારો સંભળાવવો જોઈએ અવાજ. નહીં સંભળાતો તો કંઈક નેટવર્ક પ્રોબ્લેમ છે. બરાબર આવે છે. ક્લિયર જ છે. હા, તો આપણે એવું હોય તો ત્રીજા ગ્રુપથી શરૂઆત કરીએ, વચ્ચેથી. મીનવાઇલ 5મું ગ્રુપનું નેટવર્ક ઠીક થઈ જાય થોડી વાર. ઓકે, સો ઓકે, ચાલો ગ્રુપ 3. ગ્રુપ 3 કોણ હતું? ગ્રુપ 3 માં અલ્પા માતાજી, દર્શના માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુ, સ્વભક્તિ શ્રીયા માતાજી. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બસ માટે ત્રીજો ગ્રુપ હતું ને અમારું. તો અમારી સાથે અમિતા માતાજી, અલ્પા માતાજી. અવાજ આવે છે મારું? લાઉડ એન્ડ ક્લિયર. સ્વપ્રિયા દેવીદાસી માતાજી અને કીર્તિકુમાર પ્રભુજી હતા. તો અમે 3 ભાગ કર્યા છે બધાના અપરાધના જે છે એમાં. તો મંદિરમાં જે છે તો પેલું છે મોટર કાર અથવા પાલકીમાં જવું ન જોઈએ. મંદિરમાં આપણને ચાલીને જમવાનું એ બી અપરાધ છે કે આપણે કોઈ બી વાહનમાં જઈએ તો એ બી એક અપરાધ છે. પછી ભગવાનની પ્રસન્નતા માટે આપણને જન્માષ્ટમી અને રથયાત્રા જેવા ઉત્સવો મનાવવા આપણે ભૂલી ન જવું જોઈએ. તો એ પ્રીચિંગમાં બી આવે અને ત્રણેયમાં આવી જાય. ભગવાન મંદિરમાં બી આવે ને ઘરમાં બી આવે. જે અર્ચ વિગ્રહ કે ના સામે નતમસ્તક હોને में आनाकानी नहीं करनी चाहिए. એટલે મારી પાસે હિન્દીમાં બુક છે તો હું થોડું હિન્દીમાં બોલું છું. ચાલશે પ્રભુજી? तो અને ભોજન के बाद हाथ तथा पैर धोए बिना भगवान की पूजा हेतु मंदिर में प्रवेश नहीं करना चाहिए. तो એ આપણે ઘર મંદિરમાં બી આવે અને ઘરમાં બી થઈ શકે છે. પછી દૂષિત અવસ્થામાં મંદિરમાં પ્રવેશ નહીં કરना चाहिए. તો એ આપણા ઘરમાં અને મંદિરમાં આપણે આ અપરાધ થાય એનું આપણે ખ્યાલ રાખવું જોઈએ. પછી એક હાથથી નમસ્કાર નહીં કરવું જોઈએ. તો એ બધામાં આવી શકે. આપણું મતલબ પ્રીચિંગમાં ઘરમાં બી આપણને એક હાથથી નમસ્કાર નહીં કરવું જોઈએ, એ બી અપરાધ છે. પછી श्री कृष्ण समक्ष परिक्रमा नहीं करनी चाहिए. मंदिर की परिक्रमा करने का नियम यह है कि अर्चा विग्रह के दाहिने हाथ से परिक्रमा प्रारंभ करने के मंदिर के बाहर प्रतिदिन कम से कम 3 परिक्रमाएं करनी चाहिए. तो आ मंदिर में जे छे ए अपराध આપણો ન થાય એની ખ્યાલ રાખવો જોઈએ આપણને. अर्चा विग्रह के समक्ष अपने पाँव नहीं फैलाने चाहिए. तो એ મંદિરમાં અને ઘરમાં બી આપણને ધ્યાન રાખવું જોઈએ. પછી આપણા હાથ પગ જે છે એ ઘૂંટના હોય એ બધા अर्चा विग्रहની સામે કરીને બેસવું નહીં જોઈએ. we will limit માતાજી, maybe every group may tell top 3. ત્રણે કેટેગરીમાં 3 રાખીએ. નહીં તો આપણે જોઈ લીધું 32 વત્તા 20 52 ને પછી બીજા 10. પ્રીચિંગ માટે બોલી લઉં. પ્રીચિંગ માટે ભગવાનની પ્રસન્નતા માટે જન્માષ્ટમી તથા રથયાત્રા ઉત્સવનો મનાવવો ભૂલવું ન જોઈએ અને ગુરુની આજ્ઞાની ઉલ્લંઘના નહીં કરવી જોઈએ. અને બીજું છે પ્રીચિંગમાં કે આપણને કાંઈ બી મોઢામાં પાન તમાકુ નાખીને પ્રીચિંગ નહીં કરવું જોઈએ. અપીણ અથવા નશીલી કાંઈ બી વસ્તુ હોય એ ગ્રહણ કરીને બી પ્રીચિંગ કરવું નહીં જોઈએ આપણને. પછી ભગવાન की श्रेष्ठता बतलाने वाले शास्त्र के प्रति अनादर नहीं करना चाहिए. અને કોઈ બી ભગવાન થી જે બી નીચેનું જે સૂત્રપાત શાસ્ત્ર હોય એ બી આપણને વાંચવા નહીં જોઈએ પ્રીચિંગ માટે. હરે કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ. થેન્ક્સ માતાજી, and I appreciate you and your group. Next group onwards, please take care. એક તો ટોપ 3 લઈએ, બરાબર? તમને જે લાગતા હોય રિપીટ નહીં થાય, આગળ જેમને ના બોલ્યા હોય તે, વત્તા ઇમ્પોર્ટન્સ વાઇઝ કે અથવા તો અકરન્સ વાઇઝ એમ લાગે કે આ જનરલી આ અપરાધ થાય જ છે, એ અપરાધને ઉપર લઈ આવજો. તો જેથી કરીને ઇટ મે બી હેલ્પફુલ. બરાબર? તો 3 9 અપરાધ બોલવાના છે. બીજું, પ્લીઝ ડુ નોટ રીડ ફ્રોમ બુક, રાઈટ? ઇફ પોસિબલ મે બી તમે ટપકાવેલું હોય તો ઇટ્સ ઓલ રાઈટ, અને હેન્ડ રિટન હોય ઇટ્સ ઓલ રાઈટ. યસ, તો ગ્રુપ નંબર 3 થઈ ગયું.
દેન હવે ગ્રુપ નંબર 4. અને હા, વન મોર ઇન્સ્ટ્રક્શન, વિલ સ્ટાર્ટ વિથ ધ ઓફેન્સીસ ડ્યુરિંગ પ્રીચિંગ. ઓકે, કારણ કે એક આઉટસ્ટેન્ડિંગ છે. ઓકે, બાકી બે તો તમને બુકમાંથી બી એઝ ઇટ ઇઝ મળી જાય. પ્લીઝ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ 3 ઓફેન્સીસ ઇન પ્રીચિંગ. ગ્રુપ નંબર 4. ઓકે, ગ્રુપ નંબર 4. 4 માં કોણ હતું? હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, બેલા માતાજી. અમારા ગ્રુપ 4 માં જિગ્નેશ પ્રભુજી, જિગ્નેશ કોશિયા પ્રભુજી, અમરીશ પ્રભુજી, પાર પ્રભુજી અને હું. તો મંદિરમાં સેવા અપરાધમાં પેલા માતાજી બોલી ગયા કે જૂતા અને પગરખા પહેરી મંદિરમાં ના જવું અને ખુલ્લા પગે ચાલીને પ્રયત્ન કરવો જોઈએ, પણ હવે હું એવોર્ડ કરું છું. એક હાથે પ્રણામ ના કરવા જોઈએ અને બીડ બેગ ચીંટે લટકાવી મંદિરમાં એમ કે જગ્યા હોય છે ને ત્યાં લટકાવી અને નીચે ન અડવી જોઈએ. પછી ત્રીજું એવું હતું કે વિગ્રહ પૂજા નિયમ પ્રમાણે કરવી જોઈએ મંદિરમાં. પેલા બે બોલી ગયા એટલે મેં લખ્યા હતા, એમાંથી એક શોધી નાખ્યું વાત તાત્કાલિક. બરોબર. પછી ઘરમાં તો કૃષ્ણને અર્પણ કર્યા વિના અન્ન લેવું ન જોઈએ. પછી સીઝનનું ફ્રૂટ, ધાન્ય, ફ્લાવર એ પહેલા ભગવાનને અર્પણ કરવા જોઈએ. હવે પ્રીચિંગમાં અને દેવી દેવતાની નિંદા, પ્રીચિંગમાં સેવા અપરાધમાં એવું છે કે દેવી દેવતાઓની નિંદા ના કરવી જોઈએ. પછી વૈદિક પરિધાનમાં ક્લાસ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. પછી ટેમ્પલમાં બને ત્યાં સુધી જેટલી વાર જઈએ તેટલી વાર સ્નાન કરીને જવું જોઈએ, કારણ કે ત્યાં આપણે જે બહાર આપણે જઈને આવ્યા હોઈએ તો ત્યાંનું જે કઈ અડાડ થઈ હોય કે જે કઈ અપરાધ કર્યો હોય આપણાથી, તો સ્નાન કરીને પવિત્ર રહીને ભગવાન સામે પ્રાર્થના કરીએ તો ભગવાન આપણી પ્રાર્થનાને સ્વીકારે એમ. એટલે તન પવિત્ર કરીને કરવું જોઈએ, જવું જોઈએ. કોઈ વિરોધી શાસ્ત્રનો ઉપયોગ ન કરવો જોઈએ. ઓકે, બીજું બોલું છે પ્રભુજી? પ્રીચિંગ પહેલી વાર બોલું છું, મને માફ કરી દેજો. પ્રીચિંગ વાળા બોલો તમે, હે ને? મંદિર વાળા અને પેલા તો ઓલરેડી થઈ ગયા ઘણા બધા. હા, એક હોય તો બોલી જ બોલી બસ. હા, મંદિર વાળામાં એક એક્સ્ટ્રા બોલી બસ. નહીં, કઈ વાંધો નહીં, ચાલો. પ્રીચિંગમાં માતાજી 3 થયા છે, આપણે તમે લખ્યા છે એમાંથી 3 બોલો પ્રીચિંગ વાળા. હા, બોલ દીધા પ્રીચિંગમાં તો કે કોઈ વિરોધ. પછી જમીન પર બેસીને પૂજા ન કરવી જોઈએ, આસન વિના ક્યારે બેસવું ન જોઈએ. પ્રીચિંગમાં નહીં આવે. પછી હા, પ્રીચિંગમાં નહીં આવે, એ ટેમ્પલમાં અથવા ઘરમાં આવે. હા, ટેમ્પલમાં, સોરી. પ્રીચિંગમાં મતલબ કે જ્યારે તમે ક્લાસ લેતા હો ત્યારે, એડમિન સેવા કરતા હો ત્યારે, એ બધું પ્રભુજી સેવા. હા, એક વાત તો, મારી ઇયરફોન નતા ને અમે 3-4 બોલતા હતા. સારું. પ્રભુ, તમારી પાસે આઈડિયા હોય કે બીજા કોઈની પાસે આઈડિયા હોય તો બોલી જાઓ. પ્રીચિંગમાં પ્રભુ બસ કે વિરોધી શાસ્ત્રોનું પ્રતિપાદન ન કરવું પ્રીચિંગ દરમિયાન. વૈદિક પરિધાનનો શક્ય હોય એટલો વધારે ઉપયોગ કરવો. અને ત્રીજો પોઈન્ટ પ્રીચિંગમાં, હા, બીજા વૈદિક ગ્રંથોની અથવા તો દેવી દેવતાઓની નિંદા ન કરવી. 3 પોઈન્ટ પ્રીચિંગમાં નોટ કર્યા હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, સોરી, ધેટ્સ ઓલ રાઈટ. હવે ફરીથી સંભળાતું નથી પ્રભુજી, એટલે હા, એટલે જો આપણે બધા છે ને, આપણું ઇસ્કોન કુલાઈ મંગલુરુની મેઇન સ્ટ્રેન્થ છે ઓનલાઈન પ્રીચિંગ. એટલે બધાને વિનંતી છે, પ્લીઝ ઇન્વેસ્ટ ઇન યોર ડિવાઇસીસ. ઓકે, ઓપનલી. એટલીસ્ટ ભક્તિ શાસ્ત્રી પાર્ટિસિપન્ટને તો કહી જ શકું. તમારા એરફોનમાં પ્રોબ્લેમ હોય, તમે બોલો ત્યારે ડિસ્ટર્બન્સ આવતું હોય, તમારા ફોનમાં ગડબડ હોય, તમારા લેપટોપમાં ગડબડ હોય, because we are all based on this online preaching. તો બીજે ક્યાં ઇન્વેસ્ટ કરતા હો તો આમાં ઇન્વેસ્ટ પહેલા કરો. ઓકે, ટ્રાય ધ બેસ્ટ હેડફોન, ટ્રાય ધ બેસ્ટ લેપટોપ, બેસ્ટ મોબાઈલ, રાઈટ? વોટ એવર બેસ્ટ યુ હેવ. અને નેટવર્કમાં બી આજુબાજુમાં જોઈને પૂછીને જે સારામાં સારું નેટવર્ક હોય એ લગાવડાવો, રાઈટ? સો પ્લીઝ એન્શ્યોર ધીસ. એટલીસ્ટ આપણા ટીચર્સ, એડમિન્સ, ભક્તિ શાસ્ત્રી પાર્ટિસિપન્ટ્સ એ બધાની પાસે આ બેસિક જે આપણી સેટલમેન્ટ છે એ બધું સેટલ બરાબર હોવું જોઈએ. ઓકે, યા, ઓકે, ફાઇન. નહીં, ઇટ્સ ઓલ રાઈટ માતાજી. ફરીથી સૂચના આપું છું, પહેલા પ્રીચિંગના જે અપરાધ છે એને પહેલા શરૂઆત કરજો. ઓકે, ત્રીજું ને ચોથું ગ્રુપ થઈ ગયું, પાંચમું ગ્રુપ. પ્લીઝ સ્ટાર્ટ. યસ, હરે કૃષ્ણ માતાજી. કેન આઈ સ્ટાર્ટ પ્રભુજી? દીપ્તિ માતાજી, હું બોલું? અંકિત પ્રભુજીને કઈ ઇશ્યુ છે માઇક નો, તો ચાલશે પ્રભુજી? હા માતાજી, હા માતાજી, બોલવા માંડો. હરે કૃષ્ણ.
સોરી ફોર ધીસ ડિસ્ટર્બન્સ. વરસાદ પડવાને કારણે અમે અહીંયા ઘરે નહોતા, એટલે વાઈફાઈ નો પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. એટલે Alright. 2 ડિવાઇસ થી જોઈન તો થઈ, પણ મારું લેપટોપ નો પણ વિડીયો ઇશ્યુ છે, તો એની માટે મને માફ કરજો ધર્મેશ પ્રભુજી. હરે Go ahead. કૃષ્ણ. So we'll start with preaching seva. તો ક્વેશ્ચન ના આન્સર વી નીડ ટુ ગીવ them the proof. જ્યારે નવા ડિવોટી આવ્યા હોય ને એમને આપણે ક્વેશ્ચન પૂછ્યા હોય, તો વી શુડ હેવ ધેટ પ્રૂફ, કે આનું પ્રમાણ આપીને કે આ જે તમે પ્રશ્ન પૂછ્યો છે તો આ પ્રમાણ છે આનું. કાં તો આપણે શ્લોકા નંબર, કાં તો કોઈ જે પણ આપણી પાસે રેડી અવેલેબલ જે હોય એની સાથેનું પ્રૂફ સાથે આપણે આન્સર આપવું જોઈએ. એન્ડ ઇફ વી ડોન્ટ નો, તો વી શુડ સે ધેટ કે અમે ગેટ બેક ટુ યુ. We will ask our senior devotee and we will come back, get back to you and will answer that. And any age prior basis માં જ્યારે next day આપણે preaching માટે જઈએ, તો that question should be in prior basis, so first most. Then during preaching we need to approachable. Actually, We need to be very. માતાજી, I will interrupt. ક્વેશ્ચન તમે સમજી લેજો. ક્વેશ્ચન છે કે કયા અપરાધ ન કરવા જોઈએ, શું કરવું જોઈએ, એની અહીંયા આગળ વાત નથી ચાલતી. ઓકે, વોટ વી આર નોટ સપોઝ ટુ ડુ, જેને અપરાધ કેટેગરીમાં લઈ શકાય પ્રીચિંગ વખતે. ઓકે, એ રીતે બોલો. રાઈટ. તો પ્રભુજી એવું હોય ને કે આપણી પાસે ક્યારેક પ્રૂફ નથી હોતું, ત્યારે વી જસ્ટ give random answer or something like that, so that is also અપરાધ. એક્ઝેક્ટલી, આઈ મીન ધેટ્સ વોટ વે યુ કેન ટેલ, કે કંઈ બી બોલી જવું, કે તમે પ્રીચર છો એટલે તમે કંઈ પણ બોલી શકો, કંઈ પણ જવાબ આપી શકો, એવું ના હોવું જોઈએ. રાઈટ. સો ધેટ્સ ઓફેન્સ. આઈ મીન કંઈ પણ બોલી નાખવાનું કે તમે આમ કહો છો અને મારું આમ માનવું છે, એવું નહીં. વી હેવ ટુ. યસ, નેક્સ્ટ માતાજી. Next, during the preaching we need to we are supposed to approachable, કે કોઈને એમના એ અપરાધમાં તો નહીં આવે. પ્રીચિંગની ઘણી બધી સ્ટાઇલ હોય છે, તો અમુક વાર એવું ક્રાઉડની વચ્ચે પ્રીચિંગ ચાલતું હોય તો ઇટ ડિપેન્ડ્સ. સો ઇટ્સ ઓલ રાઈટ. એ અપરાધમાં નહીં ગણીએ આપણે આને. જેવી રીતે ટીચિંગની સ્ટાઇલ છે, એવી પ્રીચિંગની પણ ઘણી બધી સ્ટાઇલ છે, ડિપેન્ડિંગ ઓન ધ ઓડિયન્સ. ઓકે, નેક્સ્ટ માતાજી. હવે ઓનલાઈન સેશન છે, તો નો પર્સનલ એસોસિએશન વિથ ન્યૂ ડિવોટીઝ, we can add that. No, અપરાધની કેટેગરીમાં નહીં આવે માતાજી. ઇટ મે નોટ બી અપરાધ કેટેગરી, ઓફેન્સ. ઓકે, આઈ થિંક તમારા ગ્રુપમાં બીજું કોણ કોણ હતું માતાજી? દીપ્તિ માતાજી, અંકિત પ્રભુજી અને પૂનમ માતાજી. ઓકે, મેઇનલી શું છે કે જ્યારે તમે ગ્રુપ બનાવો ને, તો પ્રશ્નને ફરીથી તમારે એકવાર બે વાર જોઈ જવો જોઈએ અને અંદર ડિસ્કસ કરી લેવાનો કે ક્વેશ્ચન આ જ છે ને, શું કરવું જોઈએ એ પ્રશ્ન જ નથી, શું અપરાધ છે એ પ્રશ્ન છે. અપરાધ ઇઝ અગેન અ વેરી સ્ટ્રોંગ વર્ડ ને, ઓફેન્સ. તો એવા ટાઈપના શોધવા પડે. ફાઇન. મંદિરના. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો માતાજી. કેન આઈ એડ સમથિંગ? પ્લીઝ ગો હેડ. કેમ કે આપણે ડ્યુરિંગ પ્રીચિંગ એક્ઝામ્પલ આપીએ છીએ, તો એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ ભગવાનના સિનિયર ડિવોટી છે કે કોઈ વૈષ્ણવો છે, તો એના એ ટાઈપના એક્ઝામ્પલ આપણાથી ન આપી શકીએ કે અપાઈ જાય કે એની અપરાધ થઈ જાય, વૈષ્ણવ અપરાધ થઈ જાય. આ ખાસ આપણે ડ્યુરિંગ પ્રીચિંગ ધ્યાન રાખવું જોઈએ. પ્રીચિંગમાં વૈષ્ણવ અપરાધ ના થવો જોઈએ, વેરી ઇમ્પોર્ટન્ટ. Okay, that's a proper point. That's a proper point. એકલ મિસ્ત્રી માતાજીનું બંધ કરો ને એમનું પછી. માતાજી મ્યુટ રાખજો ને, તમારું બંધ પણ નથી થતું એકલ માતાજી. Okay. બીજા કોઈને એડ કરવું હોય પ્રીચિંગ સેવામાં? પૂનમ હરે માતાજી, કૃષ્ણ. અંકિત પ્રભુજી. તેમના લેવલ હજી એક છે પ્રભુજી. આપવું ન જોઈએ પ્રભુજી. જે પ્રશ્ન પૂછે છે એમના જ્ઞાનની લેવલ જોઈને એને ચકાસીને એટલાનો જ જવાબ આપવાનો, એના કરતા વધારે લેવલનો એમને આન્સર આપવાનો નહીં, કેમ કે એ સમજી નહીં શકે અને એ આગળ કન્ટિન્યુ કરી નહીં શકે, એટલા માટે પ્રભુજી. અચ્છા, ઓકે. સો હરે કૃષ્ણ પ્રભુજી. એક જ મિનિટ માતાજી. જેનામાં પોટેન્શિયલ છે એવા ડિવોટીને ઉગતા પહેલા જ નહીં મારી નાખવાનું. ઓકે,
ઓકે ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે બીજો પ્રીચિંગ નો એ અપરાધ છે કે આપણે જે પ્રભુપાદે જે એમની બુક્સમાં જે એક્ઝામ્પલ અને એનાલોજીસ બતાવ્યા છે એ પ્રમાણે જ આપણે ચાલવું છે, એની બાઉન્ડ્રીની બહાર ના નીકળવું પ્રભુ છે. તમે આ જ ગ્રુપમાં હતા? ઓકે હા. એક્સ્ટ્રા કીધું પ્રભુજી. એટલે કલ્પના માતાજી એવું કીધું એટલા માટે. ના ના, ધેટ્સ ઓલ હરે રાઈટ. કૃષ્ણ. એ અમારા ગ્રુપ માટે જ કીધું. હા, ચાલો દીપ્તિ હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી. એક એ છે કે 1 જ કલાકનો ક્લાસ છે તો 1 કલાકમાં પૂરો કરવો જોઈએ. હા, અતુલ માતાજી કૃષ્ણ મેં પ્રભુ બી આ કહે એડ છે. કરું છું. We આ need to start અપરાધમાં on નહીં time આવે. and end it on time. આ અપરાધમાં નહીં આવે. આ ઠીક છે. ક્લાસની એકચ્યુઅલી ઇટ્સ અ ગુડ પ્રેક્ટિસીસમાં આવશે. એટલે કરવું જોઈએ એ બધું ગુડ પ્રેક્ટિસીસમાં છે, અને કરવાથી ડેફિનેટલી ટાઈમ બાઉન્ડ રહેવાથી ઇટ ગિવ્સ ગુડ ઇમ્પ્રેશન ઓન ધ પીપલ કે ભાઈ આટલા ટાઈમમાં ક્લાસ તો પૂરો થઈ જાય છે, પછી જેને રહેવું હોય એને ક્વેશ્ચન આન્સર કે મીટિંગ ચાલુ હોય તો ચાલે. સો દેટ્સ અ ગુડ પોઈન્ટ, પણ ઇટ ઇઝ નોટ એન અપરાધ. બરાબર ને? ઓકે, ચાલો. બાકીના અપરાધમાં કઈ નવું છે તમારું? મંદિરના અપરાધ કે ઘરના અપરાધમાં કઈ નવું છે? નવું એટલે અત્યાર સુધી ના બોલાવ્યું હોય તેવું. હા જી પ્રભુજી. બોલો. ભગવાનને જ્યારે આપણે ઘરમાં હોઈએ, ભગવાનને અર્ચા વિગ્રહની સાફ સફાઈને પૂજા કરતા હોઈએ છીએ, ત્યારે અમુક ટાઈમે ભગવાનને દુસતી વખતે બહુ જોરથી આપણે એ કરતા હોઈએ છીએ, એ ના કરવું જોઈએ. પછી આપણે ભોગ ધરાવ્યા પછી આપણે ભગવાનની સ્મૃતિ કે પ્રાર્થના કર્યા વગર આપણે ભૌતિક વાતોમાં કે અનેક અલગ કામમાં પડી જઈએ છીએ, પણ એવું ના કરવું જોઈએ. જ્યાં સુધી ભગવાન જમે ત્યાં સુધી એટલીસ્ટ ભગવાન પાસે બેસી રહેવું જોઈએ. ઓકે, ગુડ પોઈન્ટ માતાજી. અપરાધમાં તો નહીં આવે, પણ સ્ટીલ ઇટ્સ અ વેરી ગુડ પોઈન્ટ. હે ને? આપણે એમ કે ભાઈ આ થાળી મૂકી લીધી, હવે ખાઈ લેજો, થોડી વાર રહીને આવશું. અને બધું પૂરું થવું જોઈએ, થાળીમાં કશું બચવું ના જોઈએ, નહીં તો કાલથી એટલું ઓછું મળશે. એવું નહીં. એકચ્યુઅલી પ્રભુજી એવું હોય છે કે મંત્ર બોલ્યા પછી તમારે રૂમની બહાર જતા રહેવું પડે, પછી 15 મિનિટ ભગવાનને જમવાનો ટાઈમ આપવો પડે, પછી એ રૂમમાં અવાજ કરીને તમારે જવું પડે, એવું હોય છે. જી માતાજી. પણ આપણે ત્યાં જઈને પછી આપણે કામમાં લાગી જઈએ છીએ, પણ ભગવાનને યાદ નથી કરતા કે ભગવાનની થોડી ભજન ગાઈ લઈએ, સ્તુતિ કરીએ. એવું કહું છું હું તમને. બેસ્ટ પોઈન્ટ માતાજી, વોટ યુ સેડ ઇઝ રાઈટ. એકચ્યુઅલી એ દરમિયાન તમે જો હરે કૃષ્ણના જપ કરી શકો ને, that 10 minutes if you can chant one round, that is the best. So like ઘરમાં 2 વ્યક્તિ હોય, એક ખાવાનું બનાવતી હોય અને એક ધરાવતી હોય, તો જે ધરાવવા વાળી વ્યક્તિ છે એને પોતાની એ 15 મિનિટ પૂરેપૂરી આપી શકે તો ધ બેસ્ટ, રાઈટ? ધેટ ઇઝ ધ બેસ્ટ. હે ને? હવે કોઈ એવું બધા ભજન ચક્કર સારું ના આવડે હોય. તો પછી હું એ ગાઉં છું એમ કે ભાઈ મને આ હવે નવું ઘરમાં એક જ શીખી વ્યક્તિ કૃષ્ણ કોન્શિયસ હોય અને એને જ બનાવવાનું હોય ને એને જ ધરાવવાનું હોય, તો એ પેલી ધરાવશે અને પછી ધરાવવાનું મૂકીને ભગવાનને કે ખાજો, હું આવું છું, પછી એ પાછું બનાવવા જતી રહે. એવું બને ને? એટલે ઇટ્સ ઓલ. હરે કૃષ્ણ પ્રભુજી. બટ પોઈન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યા, યસ. હરે બોલો. કૃષ્ણ પ્રભુ. હવે એક એટલે મિનિટ પ્રભુજી, તમારા ગ્રુપમાં આવીએ. હા, જસ્ટ હોલ્ડ યોર હોર્સિસ. કીર્તિકુમાર પ્રભુ ઇઝ ફુલ ઓફ એડિંગ એનર્જી. બેંગ્લોર થી આવ્યા છે ને પ્રભુ. હા, હવે તો સુપર એનર્જાઇઝ થઈને આવ્યા છે. અને પ્રભુ કાલથી ક્લાસ લેવાના છે પાછા. હરિબોલ. હરિબોલ. સો પ્રભુજી આશીર્વાદ આપજો, એટલે સારી રીતે છે. શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ. હરિબોલ. વેરી નાઇસ. ઓકે પ્રભુ, આપણે થોડુંક ટાઈમનો મલાજો રાખીશું. 6:30 આજે પૂરું કરવું છે, તો પ્લીઝ ડોન્ટ એડ યોર પોઈન્ટ, અને તમે લખી નાખજો ચેટ બોક્સમાં, તો વાંચી લેશે બધા. આપણે જઈએ નેક્સ્ટ ગ્રુપ ઉપર. આ ગ્રુપના પોઈન્ટ્સ ઘણી બધી ચર્ચા થઈ ગઈ. સો વી કમ ટુ ગ્રુપ નંબર વોટ 5. હા, ઓકે. થઈ ગયું પ્રભુજી. 1 પ્રભુ અમને આપી દો. અમારે માટે હરે કૃષ્ણ પ્રભુજી. હું લેટ જોઈન થઈ હતી, અમારા ગ્રુપનો વારો આવી ગયો છે. તમે કયા ગ્રુપમાં હતા એ મને નથી ખબર. મને ગ્રુપનો નંબર નથી ખબર, પણ હું હતી સોહિની માતાજી, 3, 4, હરિપ્રિયા 5 માતાજી, ગીતા ગ્રુપ સત્પર થઈ ગયા. માતાજી. ઓકે, 3, 4, 5 થઈ ગયા છે. આઈ થિંક એ ગ્રુપ થઈ ગયા છે ઓલરેડી. 1 અને 2 બાકી છે. હા, 1 અને 2. હવે ગ્રુપ 1 લઈ લઈએ. ગ્રુપ 1 કોણ છે? ગ્રુપ 1 ઇઝ ગીતા માતાજી, હરિપ્રિયા માતાજી, જય કિશોરી માતાજી. એ જ છે. જલપા માતાજી તમે જ છો. લ્યો, અમારું જ કરવું છે. સોઈની માતાજી. ચાલો. હા હા. હરે કૃષ્ણ પ્રભુજી. જનરલી આપણા અપરાધ છે ને મન, વાચા અને કર્મથી થાય છે. એટલે આપણે મન, વાચા અને કર્મ ત્રણેય જગ્યાએ થોડું ધ્યાન તો રાખવું જ જોઈએ. ખાસ કરીને આપણે પહેલા આપણી શરૂઆત ઘરમાંથી કરીશું, કે ઘરમાં આપણે ગમે ત્યારે ભગવાનનું કાંઈ પણ કરતા હોય તો દરેક વસ્તુનો સમય સાચવવો જોઈએ. ખાસ કરીને મંગળાનો સમય સાચવવો જોઈએ, બીજો ભોગનો સમય સાચવવો જોઈએ, અને પોઢણનો સમય સાચવવો જોઈએ. ભગવાન માટે આ 3 વસ્તુનો સમય ખાસ સાચવવો જોઈએ.
બીજું કે ઘરની અંદર આપણે જયારે આપણે મંદિર હોય છે ને એમાં ખાસ સ્વચ્છતા રાખવી જોઈએ. મંદિરની અંદર ઘણી બધી ધૂળ ને એવું બધું હોય અને આપણે ભગવાનનું પૂજા કરતા હોય તો એ યોગ્ય વસ્તુ નથી. પછી ભગવાન માટે વપરાતા વાસણમાં પણ સ્વચ્છતા રાખવી જોઈએ. પછી ભગવાન માટે જે આપણે કોઈ પણ પ્રકારની પૂજા કરીએ તો એને પાણી, એમના કપડાં, એની પણ સ્વચ્છતા રાખવી જોઈએ કે તમે જે ઘરમાં જોઈએ વાળું નહીં રાખતા. ઓકે, ફરીથી વન સેકન્ડ. આઈ ડોન્ટ નો, એવરીબડી શુડ રીડ ધ ક્વેશ્ચન પ્રોપરલી. શું કરવું જોઈએ પ્રશ્ન નથી. પ્રશ્ન શું છે? કયા વસ્તુ અપરાધ છે, શું ન કરવું જોઈએ. અપરાધની કેટેગરીમાં લઈ શકાય. ન કરવું જોઈએ એમાં પણ બે ભાગ હોય. એક અપરાધ ગણી શકાય ને એક અપરાધ ના ગણી શકાય. હે ને? તો જયારે તમે ગ્રુપ બને ત્યારે પ્લીઝ ક્વેશ્ચન છે ને બરાબર ધ્યાનથી જુઓ. ક્વેશ્ચન શું છે, અપરાધ શું છે, આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, એ આનો આન્સર નથી. હે ને? સો રીફ્રેમ કરો. સેમ પોઈન્ટને તમે રીફ્રેમ કરી શકો કે આમ ન કરીએ તો અપરાધ છે, તો તમે એનો આન્સર કરી શકશો. પોઈન્ટ મે બી સેમ, રાઈટ, જસ્ટ ટેલ ઇટ ડિફરન્ટલી. હરી બોલ. યસ માતાજી, ગો હેડ. સેકન્ડ મંદિરનું છે કે મંદિરની અંદર પહેરવેશ માટેનો અપરાધનો જે પહેરવેશ આપણે વ્યવસ્થિત પહેરીને કરવું જોઈએ એવી થઈ જાય છે પ્રભુજી. લખેલું છે આપણે બધા ટીચર છીએ. પછી આમ કરો તેમ કરો. સિનિયર ડિવોટીની નિંદા ના કરવી. સિનિયર ડિવોટીની નિંદા ન થાય, નિંદા ન કરવી જોઈએ. અને મંદિરમાં ખાસ છે ને સામાજિક વાતો, બીજી વસ્તુ કે રીલ ઉતારવી કે ફોટા પાડવા, અને આપણે એક સામાજિક દંભ ન કરવો જોઈએ, દેખાવ કરવાનો. મંદિરમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. પછી બેસવા ઉઠવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. અને અભ્યાસની અંદર તો જો આપણે પ્રીચિંગ કોઈને કરીએ છીએ અથવા તો ક્યાંય પણ પ્રીચિંગ માટે જવાનું હોય તો ખાસ સમયનું આપણે ચુસ્તતા અને પાલન કરવું જોઈએ. સેકન્ડ, પ્રીચિંગ વખતે ક્યારેય શિક્ષા ગુરુની નિંદા ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. અપરાધ ન થવો જોઈએ આપણાથી. પછી ત્યાં પણ આપણે બેસવામાં અને આપણું ઉઠવામાં, આપણે બોલવામાં થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ. બીજા ધર્મનું, ધર્મગુરુઓ અથવા તો બીજાના કોઈ પણ એમના શાસ્ત્રો છે એમની નિંદા ન કરવી જોઈએ. એમની નિંદા થશે તો એ આપણા માટે એક અપરાધ લાગશે. અને જે પણ આપણે બોલીએ ખાસ તો રેફરન્સ થ્રુ અને પ્રમાણ સાથે બોલવું જોઈએ. બસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે ઓકે, લાસ્ટ ગ્રુપ. વન્સ અગેન રિક્વેસ્ટ, સ્ટાર્ટ વિથ પ્રીચિંગ અપરાધ અને ડોન્ટ્સ બોલવાના છે, ડૂઝ નથી બોલવાના. ઓકે, ન કરાય, આ ન કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, એ રીતે તમારે તમારું સ્ટેટમેન્ટ રીફ્રેમ કરજો. ઓકે, ચાલો. કોણ છે સેકન્ડ ગ્રુપમાં? હરે કૃષ્ણ પ્રભુ. યસ, અમારા ગ્રુપમાં સીમા માતાજી હતા, હેતલ માતાજી હતા, કેતન પ્રભુ હતા અને અનિતા માતાજી હતા. તો પ્રીચિંગ માટેના જે ડોન્ટ્સ છે, તો એમાં કે પ્રીચિંગમાં તમારે કોઈ પણ આપણા જે ડિસાઇપ્લિક સક્સેશનમાં આવતા હોય કે બીજા પણ જે આપણા ભક્ત હોય એમની નિંદા ના થવી જોઈએ કોઈ પણ સંજોગોમાં. પછી જે આપણા ડેમિગોડ્સ અને શિવજીને છે એમને સમાન કે સ્વતંત્ર ગણવા એ પણ અપરાધ છે આપણે. અને વિરોધી શાસ્ત્રનું પ્રતિપાદન કરવું એ પણ અપરાધ છે. પછી એક ભગવાન કે ગુરુની પ્રણામ મંત્ર કે જયારે ચાલતું હોય મંગલાચરણ કે ત્યારે તો મૂંગા મોઢે ના રહેવું, લાઉડલી બોલવું જોઈએ. ન બોલવું એ અપરાધ થાય. અને એક કાઉન્ટર ટોપિક એ હતો કે 1 વર્ષ વાળો જે ક્લાસ ચાલતો હતો, ટોપિક હતો, તો એમાં એક લિંક એવી બેસતી છે કે ગુરુની અવજ્ઞા ના કરવી. તો ગુરુએ કહ્યું હોય કે 1 કલાકમાં પતાવવાનો તો પતાવવું જોઈએ, ના પતાવીએ તો એને અપરાધ ગણી શકાય. બાકી બધા હોમ ને ટેમ્પલ ના તો પ્રભુ રિપિટેશન જ છે બધા ઓલમોસ્ટ. ઓકે, ગ્રેટ, સરસ, ધન્યવાદ. સો બધાને અભિનંદન છે. એવરીબડી હેઝ કન્ટ્રીબ્યુટેડ વેલ. અને યસ, ઇટ્સ નોટ અ સિમ્પલ ક્વેશ્ચન. હે ને? બહુ જ મહત્વની વાત છે. કારણ કે તમે બહુ જ સિનિયર ડિવોટી હોય ને એને પણ અપરાધની નથી ખબર હોતી. કારણ કે નેક્ટર ઓફ ડિવોશન વાંચવાનો કે ચર્ચા કરવાનો કે સાંભળવાનો સમય જ ન મળ્યો હોય તો એકવાર સાંભળ્યું હોય, એકવાર આપણી યાદગીરી કેટલી રહે, જતું રહે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હે ને? એટલે તમે જે કંઈ પણ કન્ટ્રીબ્યુટ કર્યું છે એ કરવાથી યાદ રહે છે, બીજાને જોડે ચર્ચા કરવાથી, સાંભળવાથી, બોલવાથી. સો ડુ કીપ સ્પીકિંગ. અને આ બધું બોલતા રહેવું જોઈએ કે જેથી કરીને આપણને યાદ રહે. અનધર ઇમ્પોર્ટન્ટ પ્રીચિંગ ઓફેન્સ, કારણ કે પ્રીચિંગ ઓફેન્સ જે છે જે આપણે જનરલી એના એક્રોસ ઓછા આવીએ છીએ, એ કે ડોન્ટ બ્રેક સમબડીઝ ફેથ. અને કોઈની શ્રદ્ધા તોડવાની નથી.
એટલે બહુ મહત્વનું છે. નહીં તો ઘણી વાર કોઈ આવે કે હું તો આમાં માનું છું, ના ના આ તો કામ નહીં કરે, કે તમારે અહીંયા જ જવું પડશે. તમે એવી રીતે નહીં કહો, તમે એને કહો કે ઇફ યુ ચેન્ટ then this may be helpful. તમે આ કરશો તો, તમે આ ભગવદ્ ગીતાનો સ્ટડી કરશો તો તમને ફાયદો થશે. તમે જે કરો છો એ કરતા રહો ને પછી then you continue this, right? સ્લોલી એને પણ રિયલાઇઝેશન આવે, એના રાઈટ ટાઈમે he can take a call, right? હવે ઘણી વાર એવું થાય કે પેલું નવું પકડ્યું ના હોય અને જૂનું છોડી દે તો પેલો માણસ વચ્ચે મતલબ he will be completely becoming atheist. એથિસ્ટ એટલે ખબર છે, નાસ્તિક, હે ને? એ લેવલ પર નહીં લઈ જવો જોઈએ. જેવી રીતે આપણે ભગવદ્ ગીતામાં સમજીએ છીએ, દેવોની પૂજા કરે છે અને ભગવાને અલ્પ બુદ્ધિના કીધા છે, રાઈટ? અને જે નિરાકારમાં માને છે એમને અબુદ્ધિના કીધા છે. એટલે એ કેટેગરી સુધી પહોંચી જાય એના કરતા તો એટલીસ્ટ અલ્પ બુદ્ધિમાંથી ધીરે ધીરે he will progress, રાઈટ? તો આ બી કરે છે, પહેલા તું આ પણ કર, ચાલ. પછી જેમ વાંચે, સાંભળે અને ઇન્ટરેક્ટ કરે ડિવોટી સાથે, ત્યારે એને પોતાને જ રિયલાઇઝ થાય કે અહીંયા આગળ જે ટાઈમ, એનર્જી, એફર્ટ નાખું છું ખરેખર મારે જરૂર છે. એટલે એ પોતાને પૂછે ને પછી ધ્યાન એ જયારે તમારી પાસે આવે કે મને લાગે છે કે આમ કરવું જોઈએ, ધેન યુ કેન સપોર્ટ કે હા બરાબર છે, રાઈટ? ડોન્ટ બ્રેક એનીથિંગ, નંબર 1. નંબર 2, ઘણું બધું ખોટું ચાલી રહ્યું છે, રાઈટ? અપફ્રન્ટ તમે એવા સ્ટેટમેન્ટ આપો કે જેથી તમારા પોતાના પ્રીચિંગને નુકસાન થાય, એવું ન કરવું જોઈએ, રાઈટ? વી નો કે સમથિંગ ઇઝ ગ્રોસલી રોંગ, બરાબર? પણ વેન દેર આર ન્યુ કમર્સ, એકદમ નવા લોકો છે, લાઈક લેવલ 1 ની બેચ છે આપણી, કે ઇવન લેવલ 1 પૂરું કરીને લેવલ 2 માં આવેલા છે, નવા સવાયા છે, એમને તમે એકદમ એ ઓપન અપ કરો તો એને પહેલા તો મતલબ થોડોક બી કૃષ્ણ કોન્શિયસમાં આવતો ઈ મે કમ્પ્લીટલી થિંક કે ભાઈ નહીં આવું કેવી રીતે હોઈ શકે. લેટ હિમ કમ, લેટ હિમ અન્ડરસ્ટેન્ડ, લેટ હિમ પ્રેક્ટિસ. પ્રેક્ટિસ કરશે એટલે તરત પરચો મળે, બરાબર? અને દેન હી વિલ બી ડુઈંગ ઇટ મોર દેન બેટર, આપણા કહેવા કરતા પણ બેટર કરશે. સો દેટ ઇઝ વન. અમુક ચેટબોક્સમાં પણ બહુ સરસ પોઈન્ટ આવેલા છે, લાઈક તમે જે ના કરતા હોય બીજાને કહેવાનું ના કહેવું જોઈએ. હા, વેરી ગુડ પોઈન્ટ. અંકિત પ્રભુ હેઝ રિટન કે ઇઝ ઇટ ઇન અપરાધ કેટેગરી? નોટ ઇન અપરાધ કેટેગરી બટ ઇમ્પોર્ટન્ટ, એને કે મેની અ ટાઈમ્સ એવું બની શકે કે સમથિંગ યુ ટેલ અને ધેર સિચ્યુએશન ઇઝ ડિફરન્ટ, રાઈટ? લાઈક હવે કેતન પ્રભુ કેનેડામાંથી ક્લાસ લઈ રહ્યા છે. કેતન પ્રભુ કહે કે ભાઈ ઘીનો દીવો કરવો જોઈએ. હવે ત્યાં આગળ કેનેડામાં ઘી ના મળતું હોય તો એમને મીણબત્તી જ કરવી પડતી હોય તો, બટ ધેન હી હેઝ ટુ ટેલ વોટ ઇઝ રિક્વાયર્ડ, રાઈટ? સો એમાં પછી કોમ્પ્રોમાઇઝ ના હોય કે ભાઈ મને નથી મળતું તો પછી હું શું કામ એ કહું. જે જરૂરી છે, જે સાચું છે એ તો કહેવું જ પડે, રાઈટ? સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પછી યસ, તમને જે મટીરિયલ્સ કે જે કંઈ પણ તમને આપ્યું હોય કે જે કંઈ પણ તમને જ્યાં જે ગુપ્તતા રાખવાની હોય અથવા તો જે લેવલમાં જેટલું કહેવાનું હોય તેટલું તમે ફોલો કરો તે જરૂરી છે, રાઈટ? ઇટ ઇઝ નોટ એન ઓફેન્સ, પણ એઝ વી મૂવ ફોરવર્ડ આપણને એવું લાગે કે જેવી રીતે બિઝનેસમાં પણ આગળ વધવા માટે જેને કહેવાય કે વ્યક્તિ વચ્ચેનો શ્રદ્ધા, વિશ્વાસ અને એક એલાઇનમેન્ટ જરૂરી છે, તેવી રીતે સેમ ઇઝ ફોર કૃષ્ણ કોન્શિયસનેસ ઓલ્સો, રાઈટ? having trust and faith on each other which help each other, ને અને તો એટલા માટે બહુ જરૂરી છે. Don't be a part in any high voltage controversy during class in live session. આ બી એક જેને કહેવાય ને કે લોકો ઉપસાવે છે, મેની ટાઈમ્સ લોકો ઉપસાવે. આ ઇસ્યુ ચાલી રહ્યો છે, એના વિશે તમારું શું કહેવું છે? કે ઇન્ડિયા અને ભારત વિશે આ બે નામ વિશે ચાલી રહ્યું છે, તમારે શું કહેવું છે? સૌથી પહેલો આપણા મનમાં એ પ્રશ્ન આવવો જોઈએ, ઇઝ ઇટ રિલેટેડ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ? વિલ ઇટ હેલ્પ ધ પર્સન હુ ઇઝ આસ્કિંગ ટુ પ્રોગ્રેસ હિમ ઇન કૃષ્ણ કોન્શિયસનેસ? એની કૃષ્ણ ભાવનામાં પ્રગતિ માટે આ પ્રશ્ન મહત્વનો છે? હોય તો આન્સર કરો, રાઈટ? નહીં તો બધાનો ટાઈમ, એનર્જી રોંગ ડાયરેક્શનમાં જવી ના જોઈએ. એટલે આ ઓફેન્સ થઈ જાય. ઘણી વાર તો એવું બને છે કે ઓફેન્સ થઈ જાય. વ્યક્તિ જે છે એ બહુ કટ્ટર, સમજો કે કોઈ પક્ષમાં માનતો હોય, કોઈ રાજકીય પક્ષનો જબરજસ્ત જેને કહેવાય સપોર્ટર હોય, અને પછી એ કૃષ્ણ કોન્શિયસનેસમાં પણ હોય, અને વેન હી બીકમ્સ અ પ્રીચર, દેન એનાથી તો રહેવાય નહીં. પેલો કહે કે આ તરત જ કે ના આ જ કે આ બાકી બધા ખોટા છે. દેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. વી આર નોટ હિયર ટુ ડિસ્કસ ઓલ ધીસ થિંગ્સ. વી આર હિયર ટુ ડિસ્કસ કૃષ્ણ કોન્શિયસનેસ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, હે ને? કે તમારી જે કંઈ પણ બેકગ્રાઉન્ડ હોય, વી શુડ ફર્સ્ટ ક્લિયર કે હું અહીંયા આગળ પ્રીચિંગ શેના માટે કરું છું? હું અહીંયા આગળ પ્રીચિંગ કૃષ્ણ કોન્શિયસનેસને ફેલાવવા માટે કરું છું. આઈ હેવ ટુ ઓનલી ટોક અબાઉટ દેટ. જો ફોકસ ચૂકી ગયા ને તો ઘણી વાર તો એવું થઈ જાય કે મતલબ આપણી પોતાની કૃષ્ણ કોન્શિયસનેસ પર ક્વેશ્ચન માર્ક આવી જાય, રાઈટ? અને આપણે મોટે ભાગે જો બહુ જ સ્ટ્રોંગલી એટેચ હોઈએ ને જ્યાં આગળ, એ વસ્તુ ચોક્કસ કૃષ્ણ કોન્શિયસનેસમાં ઇફેક્ટ કરે છે. ઓકે, દર્શન બંધ હોય ત્યારે દંડવત પ્રણામ ના કરી શકાય. ઓકે, કોઈને ખબર ના હોય ને બિચારો કરતો હોય તો દેન વોટ વી કેન સે.
પણ ઓકે, ઇટ્સ નોટ ઇન ધેટ હાર્ડ કેટેગરી એઝ ઓફેન્સ. પછી લીડિંગ આરતી વિધાઉટ પરમિશન, હા આ બી એક છે. અને ઘણી વાર છે ને જે નવા ડિવોટી આવ્યા હોય ને, નવા એટલે કે ઘણી વાર તો મેં જોયું છે કે નવા ના કહી શકાય એવા પણ, એક વ્યક્તિ લીડ કરતી હોય ત્યારે બીજી વ્યક્તિએ એની સાથે કે એની પહેલા બોલવાનો પ્રયત્ન ના કરવો જોઈએ, રાઈટ? વન્સ સમબડી ઇઝ ચેન્ટિંગ હરે કૃષ્ણા, એ બધાના ગ્રુપને લીડ કરી રહ્યો છે, પછી તમે એનાથી વધારે મોટેથી બોલો, દેટ્સ ઇટ્સ સ્ટીલ ઓકે. પણ પછી એને આખું ઓવરટેક કરીને ઇફ યુ સ્ટાર્ટ લીડિંગ ધ ગ્રુપ, ધ કીર્તન, ઇટ્સ નોટ રાઈટ, રાઈટ? એટલે નવા ભક્ત આવ્યો ને ટેમ્પલમાં, એને તો ખાસ કહેવું પડે, કોઈ પેલાને બોલી લેવા દે ને. એવું નથી કે બાકી બધાને નથી આવડતું, પેલા કે પછી જ આ બધા બોલે છે, એવું નથી. આ બધાને ખબર છે, એમને પણ આ ગાતા આવડે છે મંગલા આરતી, એમને પણ કીર્તન આવડે છે, પણ આ સિસ્ટમ છે. વન હેઝ ટુ લીડ, અધર હેઝ ટુ ફોલો, રાઈટ? એટલે આ નવાને હંમેશા આપણે કહેવું પડે, અને આપણે પોતે પણ આપણી જાતને જેને કહેવાય કંટ્રોલમાં રાખવું પડે. ભગવાનને ચડાવેલા ફ્લાવર તુલસી દળ પગમાં ના આવે, આ આગળ આવશે જ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ઓળંગવા જ ના જોઈએ એને, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ઓળંગાય પણ નહીં. એટલે હંમેશા તમે ઘરમાં જે ચઢાયેલા ફૂલની જગ્યા હોય ને, એની જે ડસ્ટબિન કે એની જે કંઈ પણ જેને કહેવાય જ્યાં તમે રાખતા હો, એક કોર્નરમાં એવી રીતે રાખવા જોઈએ કે અવર જવરમાં ક્યારેય વચ્ચે ન આવે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દર્શન બંધ હોય ત્યારે દંડવત પ્રણામ આવી ગયું છે. ડોન્ટ લીડ આરતી, એ બી આપણે ડિસ્કસ કર્યું. પ્રીચિંગ, ડોન્ટ ગીવ એની આન્સર ટુ ક્વેશ્ચન્સ વિચ યુ ડોન્ટ નો, એન્ડ ડોન્ટ હેઝિટેટ ટુ સે આઈ ડોન્ટ નો. હા, આ બહુ મહત્વનું છે. ખાસ કરીને લાઈક કીર્તિકુમાર પ્રભુ છે કે દેવલ માતાજી, તે આર ટેકિંગ ફર્સ્ટ ટાઈમ. એવું બની શકે હે ને, અને લોકો એપ્રિશિએટ કરે છે ને. આપણે એવું કહીએ ને કે મને નથી ખબર, જરા ચેક કરવું પડશે, દેન સિન્સિયરિટી અથવા તો ટ્રાન્સપરન્સીને બહુ જ અસર થાય. એના બદલે તમે કંઈ પણ આન્સર આપો એના કરતાં તો ખાલી એમ કહી દો કે ભાઈ આવ્યો તું ચેક. ઇટ ઇઝ રિયલી અપીલિંગ કે નહીં, માણસ સિન્સિયર છે એમ, આપણને કંઈ પણ ખોટું નહીં પધરાઈ દે. એને ખબર હશે, કોન્ફિડન્સ હશે તો જ કહેશે, નહીં તો નહીં કહે, હે ને? સ્વામિનારાયણ સાથે આ હમણાં પણ આ કિસ્સો ચાલે જ છે, એને. એટલે whether it is going to help the preaching, if it is going to help then you should touch, otherwise not. અને ઘણી વાર તો એવું છે કે જ્યારે ક્લોઝ ખરેખર સિન્સિયર ડિવોટીઝ હોય, they are 16 રાઉન્ડ ચેન્ટર, they read શાસ્ત્રા, સ્ટડી ધ શાસ્ત્રા, જેવી રીતે આપણે ભક્તિ શાસ્ત્રીનું ગ્રુપ છે, ઇટ ઇઝ સ્ટીલ અ વેરી મેચ્યોર ગ્રુપ. બાકી તો મેચ્યોરિટી જ ના હોય લોકોની, લોકો પોઝિશન્સ લઈ લે, અને એટલે વી કેન નોટ ટોક અબાઉટ ઓલ ધીસ થિંગ્સ. આ તો બહુ જ હાઈ લઈ આવ્યા કે તુલસીજીના પડછાયા પર પણ ના ચાલવું જોઈએ ને. સો ઇટ ઇઝ વેરી વેરી હાઈ. એકચ્યુઅલી ભક્તિ રસામૃત સિંધુમાં નથી, પણ યસ ઇટ ઇઝ એઝ ફાર એઝ પોસિબલ વી શુડ એવોઇડ. એટલે એને એવી જ જગ્યાએ રાખવા જોઈએ કે યુ નીડ નોટ ટુ વોક ધેર, અને ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ચરણામૃત નીચે પડવું ના જોઈએ, આ એ તો છે જ ભાઈ. ચરણામૃત તો નીચે ના પડવું જોઈએ, પગ ઉપર ના પડવું જોઈએ. વેરી રાઈટ. સો બધા જ મહત્વના પોઈન્ટ હતા. અને આ ડોન્ટ્સ ખબર હોવી ને એ નિશાની છે કે તમે પ્રભુપાદની જે મહેનત છે શાસ્ત્ર બનાવવાની, બુક લખવાની, એ મહેનતને તમે એપ્રિશિએટ કરો છો, તમે પોતે એમાં વાંચીને એને યાદ રાખવાનો પ્રયત્ન કરો છો. ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રસાદ ખાઈ શકો. બોલો માતાજી. પ્રભુજી, અત્યારે છે ને એક ઇસ્યુ થયો છે, સાણંદપુર વાળો જે ઇસ્યુ થયો ને, એમાં આપણે પણ ISKCON ની અંદર હનુમાનજીને રામજીના દાસ નથી કહી શકતા, એને અત્યારે ભક્ત બોલવા જોઈએ છે. કાલે જ અમારા સુરેન્દ્રનગર ની અંદર પ્રભુજી હતા શિક્ષા ગુરુ, એમણે પોતે જ લેક્ચર આપ્યો, એમાં ખાલી એમણે હનુમાનજીને દાસ કીધા ને, એમાં મીડિયા વાળા ઇસ્યુ કરી નાખ્યો છે. એટલે જે સાણંદપુર વાળો ઇસ્યુ હતો એ ટાઈપનો, અને અમારા સુરેન્દ્રનગર ની થોડીક ચકડોળે ચડ્યું છે. એટલે એવું છે કે અત્યારે છે ને ભગવાનના ભક્ત બોલવાનું, હનુમાનજીને એમના દાસ નહીં બોલવાનું. જાહેરમાં જયારે આપણે બોલતા હોઈએ ત્યારે અત્યારે થોડોક ટાઈમ ધ્યાન રાખવા જેવી બાબત છે. ઓકે, સમ ડાયવર્ઝન, બટ ઓકે માતાજી. ઓકે, પ્રભુ દાસ્યમ આત્મનિવેદનમ વાળો શ્લોક જ આપણે તો બોલીશું. એટલે ઇટ્સ નોટ સો મચ અ કંટ્રોવર્સી એઝ સચ. આપણે તો સમજીએ જ છીએ કે ભાઈ હી ઇઝ ધ બેસ્ટ among all devotees, eternal associate of the Lord in દાસ્ય ભાવ. પણ જે લોકો સમજે નહીં એને કઈ ને કઈ એમાંથી ઇસ્યુ ને પૂરા કાઢવા, પાણીમાંથી પૂરા કાઢે કે ને. પણ રામજીનામાં તો ઇસ્યુ હોવો જ ન જોઈએ, આપણે કેમ બીજા કોઈના? આપણે તો રામજીના પણ અત્યારે એવું છે કે હનુમાનજી છે ને ભગવાન છે, અને હનુમાનજીને દાસ નહીં કહેવાના, ભક્ત કહેવાના. નહીં, let us not divert. Okay, please hold. થોડુંક બોલવામાં હમણાં ધ્યાન રાખવું પડે એવું છે, મીડિયા છે ધ્યાન રાખીને બેઠા છે. આપણે આગળ જઈએ, ચાલો. ઓકે, મંદિરમાં દાખલ થતી વખતે શું ધ્યાન રાખવાનું છે? ક્લીન હોવા જોઈએ, આપણે વાત થઈ જ છે.
ધોયેલા કપડાં પહેરેલા હોવા જોઈએ, શરીર પણ સ્નાન કરેલું શુદ્ધ હોવું જોઈએ. તિલક કરેલા હોય તો ભગવાનને આનંદ થાય છે. જુઓ, ભક્તોને તો આનંદ થાય જ કે ભાઈ આ મારા જેવો ભક્ત છે, અથવા તો એના દર્શન કરવાથી મને સુકૃતિ મળે છે, પણ ભગવાનને પણ આનંદ થાય છે, રાઈટ. અને વાંછા કલ્પતરુ બોલીને બધા જે ભક્તો હોય એમને પણ પ્રણામ કરવા જોઈએ, અને શિલા પ્રભુપાદને એમના મંત્ર સાથે પ્રણામ કરવા જોઈએ. એટલે એની પહેલા ગુરુને અને પછી શિલા પ્રભુપાદને, રાઈટ. સો પ્રભુપાદના વંદન કરતી વખતે બંને શ્લોક બોલવા જોઈએ. અને પંચતત્વનો મંત્ર ભગવાન શ્રી કૃષ્ણ, રાધારાણી, અને દાખલા તરીકે કોઈ મંદિરમાં નરસિંહદેવ હોય છે, નરસિંહદેવ પ્રહલાદ મહારાજ હોય છે, કોઈ જગ્યાએ સમજો કે જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી હોય, તો એમને પણ આપણે એમનું નામ બોલીને પ્રણામ કરી શકીએ. અને છેલ્લે હરે કૃષ્ણ મહામંત્ર. તો ધીસ ઇઝ ધ પ્રેક્ટિસ વી શુડ ફોલો. અને ફર્ધર કે કંઈક ને કંઈક લઈને જવું જોઈએ, ખાલી હાથે ન જવું જોઈએ. હે ને, આપણે બધા ભૂલી ગયા છે. મને યાદ છે બાળપણમાં, મતલબ કે આપણે નાના ગામમાં રહેતા હોઈએ ને, તો મોટા ભાગનાને ખબર હશે કે ગામમાં મંદિર, સમજો એક રામજી મંદિર હોય કે એક મહાદેવનું મંદિર હોય કે જે કંઈ પણ હોય, કોઈ દિવસ માં કદી ખાલી હાથે ના મોકલે. હે ને, હાથમાં કે ભાઈ વાડકીમાં તું ચોખા લઈ જા, કંઈક તો લઈ જા, દૂધ હોય તો દૂધ લઈ જા. ધીસ ઇઝ અ પ્રેક્ટિસ, નેવર. અને આ પ્રેક્ટિસમાં આપણે શું કરવાનું છે? જો આપણે તો જે જીવનમાં આવ્યા તે આવ્યા, પણ આપણા બાળકોને ખાસ, એને જ્યારે પણ ટેમ્પલમાં જતો એના હાથમાં કંઈક આપવું. અને તમને યાદ હોય તો નાનપણમાં ઇવન દસ્યુ પણ આપી દે કે ભાઈ આ તું લઈને ત્યાં મૂકજે. યુ શુડ નોટ ગો એમ્પ્ટી હેન્ડેડ. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે બધું આપેલું ભગવાને છે, અને એને પાછું આપવાનું જે છે એ પ્રેક્ટિસ કેવી રીતે પડશે જો આપણે લઈને જ નહીં જઈએ? ના, હું તો આમ કરું છું ને તેમ કરું છું ને મારે જરૂર નથી. ના, યુ આર રિક્વાયર્ડ ટુ બ્રિંગ સમથિંગ ફોર ધ લોર્ડ. ધીસ ઇઝ ધ લવ, યુ નો. હે ને, તમે નાના બાળકનું બધું ધ્યાન રાખતા હો, પણ છતાંય બહારથી તમે આવો ને એના માટે કંઈ લઈને જાઓ તો હા, એને બહુ આનંદ થાય ને એવી રીતે. અને ભગવાનના ચરણથી લઈને ભગવાનના મુખ કમળ સુધી એટેન્ટિવલી, વાતો કરતા કરતા નહીં, મોબાઈલનો ફોટો પાડતા નહીં, રાઈટ. ધ્યાન, મગજ જે છે એમાં બીજા વિચારો હોય એવી રીતે નહીં. એટેન્ટિવલી મીન્સ મન, વચન અને કર્મથી. જીભ ઉપર ભગવાનની પ્રાર્થના હોય, આંખો જે છે ભગવાનના ચરણ ઉપર હોય, આપણી જે પ્રાર્થના હોય કાનમાં સંભળાતી હોય, ત્રણેય ઇન્દ્રિયો જેમાં લાગેલી હોય, અને હાથ ને બીજા જે ઇન્દ્રિયો છે એ પણ એમાં લાગેલા હોય, ત્યારે એને ભગવાનના દર્શન કર્યા કહેવાય છે, રાઈટ. મગજ બીજે ક્યાં હોય તેવી રીતે નહીં. કેટલીક પ્રાર્થનાઓ જરૂર યાદ રાખવી જોઈએ, રાઈટ. લાઈક કુંતી મહારાણીની પ્રાર્થનાઓ છે, અથવા અર્જુનની ભગવદ્ ગીતામાં 11મા ચેપ્ટરમાં પ્રાર્થનાઓ છે. ખાસ જે ભગવાનના શુદ્ધ ભક્તો છે એમની પ્રાર્થનાઓ જરૂર યાદ રાખવી જોઈએ. તમે અભિષેક કરતા હો, દર્શન કરતા હો, યુ મસ્ટ રિમેમ્બર. એટલે આપણે મંગલાચરણ કેમ રોજ જે ભલે રિપીટેશન છે કાયમ કેમ બોલાવીએ છીએ, એટલીસ્ટ એટલી પ્રાર્થના તો યાદ રહી જ જાય. હે ને, તમે રાધા કૃષ્ણના દર્શન કરતા હો, તપ્ત કાંચન ગૌરાંગી તમે બોલો, લાઈક ધેટ, તો ઇટ હેલ્પ્સ. એટલે પ્લીઝ ડુ રિમેમ્બર સમ પ્રેયર્સ વી મસ્ટ રિમેમ્બર. અને એ પણ કેવી શુદ્ધ ભક્તોને. અને એમાં 3 વસ્તુ કવર થવી જોઈએ તમારી પ્રાર્થનામાં. કઈ 3 વસ્તુ? એક તો ભગવાનનો જે મહિમા છે તે, બીજું આપણે કેટલા અણુ જેવા નાના કે પતિત છીએ તે, અને ત્રીજું કે મને તમારી સેવામાં જોતો. આ 3 વસ્તુ કવર થાય તે બહુ જ જરૂરી છે. અને દેન મંદિરને સામાન્ય જગ્યા સમજવી એ મોટો અપરાધ છે. વી શુડ નોટ. અને આપણા ઘરમાં પણ જ્યાં જગ્યાએ ભગવાન છે તે જગ્યાને બહુ જ એમ સમજવું જોઈએ કે બાકી બધા જગ્યા કરતા આ જગ્યા બહુ જ પવિત્ર, બહુ જ જેને કહેવાય કે સૌથી ઊંચી જગ્યા છે. એટલે ત્યાં ગયા પછી આપણે જરૂર પ્રણામ. નહીં તો આપણે જો મનમાં એવું નહીં હોય તો આપણે પ્રણામ નહીં કરીએ. એટલા માટે બહુ જરૂરી છે કે આ સામાન્ય જગ્યા નથી. અને એવું નહીં કે ખાલી જતી વખતે જ કર્યા છે. તમે ત્યાં રોકાયા, સમજો તમે અડધો કલાક રોકાયા, નીકળતી વખતે પણ વી શુડ એન્શ્યોર કે વી આર giving our obeisances. This is very important. ઓકે, તિલક છે, 12 નામ છે તિલક. ભગવાનના હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ છે. એ બધા 4 અલગ અલગ હાથમાં આપણે આમ ફરતા રહે તો એ પ્રમાણે નામ બદલાય છે. તો એ 12 નામ છે, અને બધાએ જરૂર કરવા જોઈએ. અને આઈ એક્સપેક્ટ કે નેક્સ્ટ ક્લાસ ઓનવર્ડ્સ everybody will be with tilaka who has not done tilak also. અરે મારી પાસે તો છે જ નહીં, તો છે જ નહીં એવા હોય તો એ વ્યવસ્થા કરી લે. 1 અઠવાડિયાનો સમય છે. આવું તો નહોતું કીધું ભક્તિ શાસ્ત્રીના ક્વોલિફાઈંગ ક્રાઇટેરિયામાં. ઓકે, નહોતું કીધું તો હવે કહી દીધું. બહુ મોડું કીધું, વહેલા કહી દેવા જેવું હતું. સો પ્લીઝ એન્શ્યોર ઓકે હેવ અ તિલક. અને ઇટ ગિવ્સ રિયલી ગુડ ફિલિંગ while seeing at least faces with tilaks.
એનું ઇમ્પોર્ટન્સ ને એ બધું આગળની સ્લાઇડ્સમાં આવશે. આજે આપણે સ્ટોપ કરીશું અહીંયા આગળ, બીકોઝ વી હેવ ટુ ડિસ્કસ અબાઉટ નેક્સ્ટ બેચ. અને દેન હા, ઓપન બુક ક્વેશ્ચન્સ બાકી રહી ગયા છે. જન્માષ્ટમી વોઝ ઇન બિટવીન, પણ વિલ ડેફિનેટલી કવર અપ. અને શ્લોકા આઈ વુડ પ્રિફર કે તમે તમારો ભક્તિ વૃક્ષાનો ક્લાસ છે એમાં maybe I will request Jignesh Koshia Prabhu to lead that and record it and share that file. Okay. તમે બોલો અને પ્રિફરેબલી આંખો બંધ કરીને ઓકે, અને રિસાઇટ કરીને એનો શ્લોક, એનો અનુવાદ અને એની પ્રીચિંગ એપ્લિકેશન, રાઈટ, 3 વસ્તુ. અને એઝ ફાર એઝ પોસિબલ 1 શ્લોક 1 મિનિટમાં. એટલે એ અઘરું છે, એટલે પ્લીઝ ટ્રાય ટુ ડુ ઇટ. એટલે હવે પેલું સબમિટ કરવાનું નથી રાખતા, કારણ કે એમાં પછી બહુ ટાઈટ થઈ જાય છે. એટલે થોડીક સેકન્ડ હિયર એન્ડ ધેર વિલ બી ઓકે, પણ અધરવાઇઝ પ્લીઝ એન્શ્યોર દેટ. ઓકે, સો નેક્સ્ટ ભક્તિ વૃક્ષા શુડ બી ઓનલી શ્લોકમાં મેમરાઇઝેશન. ઓકે, હરે કૃષ્ણ. યસ, દર્શના માતાજી, શું પ્રશ્ન છે? હરે કૃષ્ણ પ્રભુજી.